हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। ઓનલાઈન ગુરુ દ્વારા સંચાલિત ભગવદ ગીતા શીખો 18 દિવસ 18 અધ્યાય કોર્સમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. પરમ પૂજ્ય નામાનિષ્ઠાદાસ પ્રભુ એમના માર્ગદર્શનથી, એમની પ્રેરણાથી, એમના આશીર્વાદથી આપણે બધા સાથે મળી અને આજે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ અધ્યાય નંબર 12 ભક્તિ યોગ. જેમ કે આપણે ચર્ચા કરી, ટોટલ આપણે ભગવદ ગીતાને 3 પાર્ટમાં ડિવાઈડ કરીએ છીએ. 18 અધ્યાય જે છે એને ફોર ધ ઇઝ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ આપણે પહેલા 6 અધ્યાય છે પાર્ટ ઓફ કર્મયોગ, પછીના 6 અધ્યાય જે છે એ છે ભક્તિ યોગ, પ્યોર ડિવોશનલ સર્વિસીસ, અને અલ્ટિમેટલી છેલ્લા 6 અધ્યાય છે એ જ્ઞાન યોગ. તો આવી રીતે 6, 6 અને 6. તો ભગવદ ગીતા આખું ભક્તિ જ છે, પણ પહેલા 6 અધ્યાયમાં આપણે કર્મ દ્વારા ભક્તિ શીખતા હોઈએ છીએ. ચેપ્ટર 1, 2, 3, 4, 5, 6 અર્જુન વિષાદ યોગથી જ્યારે શરૂઆત કરીએ આપણે, અર્જુનજીના યુદ્ધ ન કરવાના 5 કારણો આવે. ચેપ્ટર 2માં ભગવાન એના ઉત્તર આપે. અધ્યાય 3માં કર્મયોગ વિશે જોઈએ. આખી જે પરંપરા જે છે દિવ્ય જ્ઞાન એના વિશે આપણે જોઈએ. ચેપ્ટર 4માં જે કંઈ પણ કર્મ આપણે કરીએ છીએ એને કઈ રીતે કૃષ્ણ પ્રીત્યાર્થે કરી શકીએ આપણે જોઈએ. ચેપ્ટર 5માં કર્મયોગ, કૃષ્ણ ભાવના, ધ્યાન યોગ વિશે આપણે જોઈએ. અષ્ટાંગ યોગ ચેપ્ટર 6માં. તો પેલા 6 અધ્યાય છે એ અલ્ટિમેટલી કર્મ દ્વારા કઈ રીતે આપણે ભક્તિ કરી શકીએ એના વિશેના છે. અને પછી 7, 8, 9, 10, 11, 12 એમાં આપણે ભગવાન વિશે જાણીએ છીએ, ભગવાનની નજીક આવીએ છીએ, ભગવાન સાથે સંબંધ બનાવવાની કોશિશ કરીએ છીએ અને પ્યોર ડિવોશનલ સર્વિસીસમાં જોડાતા હોઈએ છીએ. અને ચેપ્ટર 13 થી જે છે થોડુંક ટેકનિકલ નોલેજ સ્ટાર્ટ થાય છે, જ્ઞાન શરૂ થાય છે, કઈ રીતે જ્ઞાન દ્વારા આપણે ભગવાનને ભક્તિમાં લીન થઈ શકીએ. તો આ આખું એક ઓવરવ્યૂ છે કોર્સનું. એમાંથી આજે આપણે 12મા અધ્યાય સુધી પહોંચી ગયા છીએ અને એમ કહી શકાય કે આજે આપણી યાત્રા 2/3 યાત્રા જે છે જર્ની એ કમ્પ્લીટ થઈ જશે. 66% આપણી જે જર્ની છે એ ચેપ્ટર નંબર 12 સાથે કમ્પ્લીટ થશે. તો તમારા બધાના ઉત્સાહને, દ્રઢ નિશ્ચયને, તમારા ધૈર્યને હું હૃદયપૂર્વક વંદન કરું છું કે તમે બધા 12 દિવસ સુધી પણ આ કોર્સ સાથે કનેક્ટેડ છો, જોડાયેલા છો. અને યસ, ડેફિનેટલી 18 અધ્યાય તમે પૂરા કરશો. અને ભગવાન કૃષ્ણને જાણવા માટેની જે તમારું અંદર એક ઈચ્છા છે, એક તીવ્ર ઈચ્છા, એ બતાવી રહી છે કે તમે 12મા અધ્યાય સુધી ટકેલા છો. તો ભક્તિ યોગ, ભક્તિમય સેવા. યસ, સ્ક્રીન ઉપર શું દેખાઈ રહ્યું છે? હરે કૃષ્ણ. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. યસ, કરેક્ટ, ખૂબ સરસ. કેમ હનુમાનજી ને આ બધું, આ ચિત્ર કેવી રીતે આવ્યું ભાઈ? આ તો ભગવદ ગીતા છે અને એમાં ભગવદ ગીતામાં તમે આ રામાયણ ને બધું મિક્સ કેમ કરો છો? યસ, કોઈ કહેશે નવા પાર્ટિસિપેન્ટ્સ માંથી? હરે કૃષ્ણ. હનુમાનજીની ભક્તિ દર્શાવવા માટે. હનુમાનજી, હા, ભક્તિ આવે એટલે સૌથી પહેલું કોણ યાદ આવે? તો હનુમાનજી યાદ આવે. આપણે જોયું હતું ભક્તિ કેટલા પ્રકારની ભક્તિ છે? 9 પ્રકારની. 9 ભક્તિ. યસ, શ્રીમદ ભાગવતમમાં શ્લોક આવે છે. કઈ કઈ આવે 9 ભક્તિ? શ્રવણ, કીર્તન, સ્મરણ, પાદ સેવન, વંદન, અર્ચન, સાંખ્ય અને આત્મનિવેદન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, શરૂઆત થાય શ્રવણ. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ. પછી અર્ચનમ વંદનમ સાખ્યમ દાસ્યમ આત્મનિવેદનમ. તો એમાંથી કઈ ભક્તિમાં હનુમાનજીનો સમાવેશ થાય છે? દાસ્ય ભક્તિમાં ભગવાન શ્રી રામના પરમ ભક્ત એવા હનુમાનજીનો સમાવેશ થાય છે, દાસ્ય ભક્તિ. અને ક્યાંય પણ તમે જુઓ, કોઈ પણ ચિત્રમાં તમે જુઓ તો તમને હનુમાનજી લગભગ આવી રીતે જ પ્રભુ શ્રી રામના ચરણમાં નીચે જેમ આમાં સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહ્યા છે, જેમ બેઠા છે એવી રીતે જ જોવા મળશે. વિદ્યાવાન ગુની અતિ ચાતુર, રામકાજ કરી બેકો આતુર. ઓલવેઝ રેડી. ભગવાનના ભક્ત કેવા હોય? ઓલવેઝ રેડી. ભગવાનનો હુકમ થાય, તમે જસ્ટ ખાલી તમે આદેશ કરો તમારો આદેશને અનુસરવા માટે. અને આપણને એમ થાય ભગવાનના પરમ ભક્ત, ભગવાનના દાસ, ભગવાનના ચરણોમાં હંમેશા જોવા મળે. પણ એ ભગવાન પણ શું કે છે હનુમાનજી માટે? શું કે છે? તુમ મમ પ્રિય ભરતી સમ ભાઈ. હે ને? ભગવાન એમ કે છે
શું કે છે? તુમ મમ પ્રિય ભરતી સમ ભાઈ, સહસ વદન તુમ રોજ સગાવે, અસ કઈ શ્રીપતિ કંઠ લગાવે. લગાવે. એમને એમને ભગવાને એમને ભરત જેવા ભાઈ, પોતાના એમના ફેવરિટ, તમને ખ્યાલ છે ફેવરિટ એટલે આમ તો બધો ભગવાન માટે બધા સમાન હોય, પણ એવા ભરત મહારાજ કે ભગવાનના પરમ એમના ભાઈ છે, ભ્રાતા છે. અને જયારે રામચંદ્રજીને વનવાસ મળે છે ત્યારે એમની પેલું કહેવાય ને કે એમની કે અયોધ્યા ઉપર રાજ કરે, પણ એમની પાદુકા મૂકી અને આખું જે તેનું રાજ્ય છે ચલાવે છે. એવા ભરતજી જેવા પ્રિય તમે મને છો હનુમાનજી, એવું કે છે ભગવાન. અને અસ કઈ શ્રીપતિ કંઠ લગાવે, એમને ગળે લગાવે છે. તો ભક્તિ જો આપણે હનુમાનજીને સમજી જઈએ ને તો ભક્તિ સમજાઈ ગયા. તો એવા હનુમાનજીના ચરણોમાં વંદન કરીએ આપણે. અર્જુનજીની પૂછપરછ ફરી પાછી ઇન્કવાયરી ચાલુ થઈ ગઈ છે. અર્જુનજીની વ્યક્તિત્વ અલગ અલગ જે છે, નિરાકાર નિર્વિશેષ બ્રહ્મની પૂજા કરવી કે પછી ભગવાનના જે પરમ સ્વરૂપનું છે એની પૂજા કરવી, પછી એ બંને વચ્ચે અને કૃષ્ણ ભક્તિ વચ્ચેની સર્વોપરિતા, ભક્તિનો સ્ટેપ બાય સ્ટેપ એના બધા અલગ અલગ તબક્કા, અને છેલ્લે ભગવાનને પ્રિય હોય એવા ભક્તના ગુણ, એના વિશે આપણે આજે જોઈશું. અર્જુન ઉવાચ એવં સતત યુક્તાયે ભક્તાસ્ત્વાં પર્યુપાસતે યે ચાપ્યક્ષરમ અવ્યક્તં તેષાં કે યોગવિત્તમઃ. અર્જુને પૂછ્યું, જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી વધારે પૂર્ણ એટલે કે સિદ્ધ કોને માનવા? આપણે જોયું હતું બીજા અધ્યાયમાં પણ આપણે જોયું હતું ભગવાનને પ્રાપ્ત કરવાની જે પ્રોસેસ જે છે એના તબક્કા છે, 3 તબક્કા છે. કયા કયા 3 તબક્કા છે? બ્રહ્મ પરમાત્મા ને ભગવાન. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. અને આપણને આઈ થિંક દીતિ માતાજી આવીને એક સ્ટોરી પણ સરસ મજાની સંભળાવી હતી. એવી રીતે આપણે જોયું હતું કે 3 સ્ટેપમાં પહેલા બ્રહ્મ. ઘણા બધા લોકો જે ભગવાનની નિરાકાર સ્વરૂપે પૂજા કરે છે, ભગવાનનો કોઈ આકાર નથી, એ લોકો ખોટા છે. મે બી ઇટ ઇઝ ટુ હાર્શ. ખોટા કરતા એમ કહી શકાય કે એ લોકો બહુ શરૂઆતમાં છે, હજી પાપા પગલી કરી રહ્યા છે. એ ખાલી દૂરથી ભગવાનનું એક બ્રહ્મ સ્વરૂપ છે એ જોઈને સેટિસ્ફાય થઈ ગયા. એ લોકો સાચા નથી પણ કદાચ ખોટા નથી. જો હજી સાચા રસ્તે ચાલે, દે આર ઓન ધ રાઈટ ટ્રેક. જે સાવ નાસ્તિક છે, ભગવાનની પૂજા નથી જ કરતા, ભગવાનમાં માનતા જ નથી, એના કરતા આ લોકો એક સ્ટેપ આગળ છે. એટલીસ્ટ ભગવાનના બ્રહ્મ સ્વરૂપ સુધી પહોંચ્યા છે. પણ પ્રોબ્લેમ એ છે કે ત્યાં જ ઉભા રહી ગયા છે અને એમ માને છે કે આ જ ભગવાન છે. તો ત્યાં એ ખોટા પડે છે. એનાથી થોડા આગળ આવે તો નેક્સ્ટ સ્ટેપમાં એમને દેખાશે ભગવાનનું પરમાત્માનું સ્વરૂપ દેખાશે, જે કણકણમાં છે. ઘણા લોકો સેકન્ડ સ્ટેપ સુધી આવે છે અને એમ કે છે કે ભગવાન તો બધી જગ્યાએ છે, કણ કણમાં ભગવાન છે. માનવ સેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ માધવ સેવા, જીવમાં શિવ છે, આવું બધું કહેતા હોય. એ લોકો સેકન્ડ સ્ટેપ ઉપર આવી ગયા છે. દે આર ઓન ધ રાઈટ ટ્રેક, પણ હજી ત્યાં પહોંચ્યા નથી, એટલે એમનો જે મત છે એ ખોટો પડી જાય છે. પહેલા સ્ટેપમાં બ્રહ્મ નિરાકાર એની પૂજા કરે છે, પ્રકાશની પૂજા કરે છે. ઘણા બધા સંપ્રદાય છે આપણી આસપાસ દેખાતા હશે તમને કે જે લોકો શું કરે? બ્રહ્મની પૂજા કરે, પરમ પ્રકાશની પૂજા કરે. એમને કે ભગવાનનો તો જ્ઞાનનો કોઈ આકાર નથી, કોઈ ફોર્મ નથી, એમ જ. પણ થોડા આગળ આવે ને, થોડી મહેનત કરે તો એ પરમાત્મા સુધી પહોંચી શકે. અને જે લોકો એનાથી પણ આગળ આવે અલ્ટિમેટ, ત્યારે એમને ખબર પડે કે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણમ. બ્રહ્મ સંહિતામાં ખુદ બ્રહ્માજી કે છે, શું કે છે? કે એ ઈશ્વર પરમ કૃષ્ણ, પરમ ભગવાનનું જે અલ્ટિમેટ જે ફોર્મ છે એ છે કૃષ્ણ છે. અને એ અનાદિર છે, આદિર છે. અને હું કોની પૂજા કરું છું? તમ હમ ભજામી ગોવિંદમ આદિ પુરુષમ તમ હમ ભજામી. એ ગોવિંદમ, એ આદિ પુરુષની પૂજા કરું. તો અર્જુનજીનો આ જ પ્રશ્ન છે કે કોને માનવા? જે નિરાકારની પૂજા કરે છે એને, કે જે સતત આપની ભક્તિમય સેવામાં લાગી રહેલા છે એને? ઘણા બધા લોકો કે ઇસ્કોન વાળા વારંવાર દરેક વાતમાં ભક્તિ ઉપર જ આવી જાય. ઇસ્કોન વાળા એટલે ભક્તિ ઉપર આવી જાય છે કે શાસ્ત્રોને ફોલો કરે છે, ભગવદ્ ગીતાને ફોલો કરે છે. અને ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ, બ્રહ્મ સંહિતા બધું શું કે છે? 12.2માં અર્જુનજી છે એના પ્રશ્નનો જવાબ આપે છે. ભગવાન શું જવાબ આપે છે? અર્જુનજીનો આ પ્રશ્ન છે, બરાબર.
જેમ આપણામાંથી પણ ઘણા બધાનો પ્રશ્ન હોય કે નિરાકારની પૂજા કરવી કે ભક્તિ કરવી, તો એના જવાબમાં ભગવાન કે છે, શું કે છે? ભક્ત્યા ત્વનન્ય શક્ય અહમ એવં વિદ્યો અર્જુન જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુમ ચ પરંતપ. હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ, આજે 12મા અધ્યાયનો બીજો શ્લોક નથી, આ જસ્ટ આપણે ગઈકાલે જ્યાંથી કન્ટિન્યુએશન કરી છે, 11મા અધ્યાયના છેલ્લા 2 શ્લોક 54 અને 55. એ 54માં ભગવાને કહ્યું હતું, હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે, કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું. અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશે જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. ગઈકાલે આપણે જોયું હતું ભગવાનનું કયું સ્વરૂપ જોયું હતું? ગઈકાલે ભગવાનનું વિશ્વરૂપ દર્શન, ચતુર્ભુજ અને દ્વિભુજ. ચતુર્ભુજ સ્વરૂપ. પેલા વિશ્વરૂપ દર્શન જોયું. એ સ્વરૂપ જોવાની અર્જુનજીએ માંગણી કરી હતી કે તમે મને 10મા અધ્યાયમાં તો ભગવાન કઈ અધ્યાય નતા કહેતા કે ચલો હવે 10મો અધ્યાય ચાલુ થયો, હવે 11મો અધ્યાય ચાલુ થયો. એ તો આપણે આપણી અન્ડરસ્ટેન્ડિંગ માટે અધ્યાય પાડ્યા છે. પણ જેમ 10મા અધ્યાયમાં ભગવાને બધી થિયરી કહી હતી, ભગવાન વિશેની બધી, ભગવાનનું ઐશ્વર્ય, ભગવાનની વિભૂતિ વિશે જાણ્યું હતું, અર્જુને 11મા અધ્યાય વખતે રિક્વેસ્ટ કરી કે મારે આ બધું લાઈવ જોવું છે, પ્રેક્ટિકલ જોવું છે. તો ભગવાને પહેલા એમનું વિશ્વરૂપ દર્શન બતાવ્યું, અને એ સ્વરૂપ જોયા પછી અર્જુનજી ધ્રુજવા માંડ્યા, જોઈ ન શક્યા. બધા દેવી દેવતાઓ છે એ પણ ત્રાહિમામ પોકારી ગયા. ત્યારે અર્જુનજી વિનંતી કરે છે કે કૃપા કરી અને મને તમારું નોર્મલ જે સ્વરૂપ છે એ. તો પેલા ભગવાન એમને ચતુર્ભુજ સ્વરૂપ બતાવે છે, અને છેલ્લે અલ્ટિમેટલી દ્વિભુજ, શ્યામ સુંદર, મુરલી મનોહર, ત્રિભંગ લલિત સ્વરૂપ બતાવે છે, જે અત્યારે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે. ત્યારે પણ ભગવાને કહ્યું હતું કે માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે, જે રૂપમાં હું તારી સામે ઉભો છું. અને છેલ્લે 55મા શ્લોકમાં આપણે ચર્ચા કરી હતી, મત કર્મ કૃત મત પરમો મત ભક્ત સંગ વર્જિત નિર્વૈર સર્વભૂતેષુ યસ મામેતિ પાંડવ. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈ ને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, જે મારે માટે જ કર્મ કરે છે, જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે, અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, તે નક્કી મને પામે છે. તો આ ગઈકાલે આપણે અહીંયા આ પર્ટિક્યુલરલી આ પોઈન્ટ ઉપર આપણે 11મો અધ્યાય ફિનિશ કર્યો હતો. અને 12મા અધ્યાયની શરૂઆતમાં અર્જુનજી છે એ હવે કન્ફર્મ કરવા માંગે છે કે ભાઈ તમે કીધું કે આ ભક્તિ જે છે એ શ્રેષ્ઠ છે, બરાબર, ભક્તિ છે. તો ગઈકાલે આપણે જે વાત કરી હતી એ પોઈન્ટ થી આગળ વધતા અર્જુનજીનો પ્રશ્ન છે કે તો પછી આમાં આ જોઈ લીધું આપણે, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન 3 તબક્કા છે ભગવાનને પ્રાપ્ત કરવાના. એમાંથી સર્વોચ્ચ જે સ્વરૂપ છે ભગવાનનું એ શ્યામ સુંદર, મુરલી મનોહર, દ્વિભુજ સ્વરૂપ જે છે એ જોઈ લીધું. તો હવે આ નિરાકારવાદી જે છે અને એક ભક્ત છે એ બે વચ્ચેની થોડી એક કન્ફ્લિક્ટ છે, જે સતત ખેંચતાણ ચાલતી હોય. આને સમજવા માટે બહુ સરસ એનોલોજી છે અહીંયા. તમે જુઓ, માતાના ગર્ભમાં 2 શિશુ હોય એવું લાગે છે, મે બી ટ્વિન છે, જોડિયા છે. આમ તો આપણને એમ થાય કે જન્મ એટલે તો કેવી, એમ આપણે બાય ડિફોલ્ટ એવું માની લઈએ કે જન્મ છે શુભ પ્રસંગ છે, મૃત્યુ છે એ અશુભ પ્રસંગ છે, બરાબર, આવું જ હોય. જન્મ થાય તો આપણે બહુ એનું સેલિબ્રેશન કરીએ, અને મૃત્યુ થાય તો આપણે શોક કરીએ. ભગવદ્ ગીતા જયારે આપણે સમજીએ, શાસ્ત્રો જયારે સમજીએ, ત્યારે આપણને ખબર પડે કે બેઝિકલી તો આખો આ જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ એ આખો દુઃખ દોષાનું દર્શનમ જ છે. આપણને અરે જન્મમાં શું દુઃખ હોય? હા, મે બી માતાને દુઃખ થાય, મતલબ જે પીડા થાય, દુઃખ એટલે નોટ મેન્ટલ પણ ફિઝિકલ, એમને જે કંઈ પણ પીડામાંથી પસાર થવું પડે. પણ જીવને પણ બહુ દુઃખ થાય. તો તમે પ્રોસેસ તો જુઓ આખી. 9 મહિના સુધી આવી રીતે ટૂંટ્યું વાળી અને પડ્યા રહેવાનું. ત્યાં તમે શ્વાસ પણ ન લઈ શકો. ખાલી કલ્પના કરો તમે, આપણને કોઈ એક કોથળામાં પૂરી દે, 9 મિનિટ સુધી પૂરી દે, કોથળામાં પૂરી દે, આમ આખે આપણું આમ શ્વાસે માંડ લઈ શકીએ કે ન લઈ શકીએ, આમ ટૂંટ્યું વાળીને પાછું 9 મિનિટે ન રહી શકીએ. એ 9 મહિના તમે બધા શાસ્ત્ર વાંચો તો એમાં એનું વર્ણન છે કે ઇટ ઇઝ વેરી ટ્રબલસમ. મારે બધાને ભલે એમ હોય કે નાના નવું બાળક આવે છે ને આમ નંદ ઘેર આનંદ ભાઈઓ જય કનૈયા લાલ કી, આપણે આપણા માટે તો બધા માટે એવું જ હોય કે નાના બહુ સરસ છે. પણ જે ખરેખર જીવ જે છે એ બહુ જ તકલીફમાંથી પસાર થતો હોય, બરાબર ને. એ આખી જે પ્રોસેસ છે એમાં આ 2 ટ્વિન જે બાળકો છે વાત કરે છે એકબીજા સાથે. એક કહે છે કે હું જન્મવા, આઈ કાન્ટ વેઇટ, હું જન્મવાની રાહ નથી જોઈ શકતો, આપણી માતાને મળવું છે. હવે બીજું જે છે એ થોડુંક પેલું નિરાકારવાદી જેવું લાગે છે, નાસ્તિક જેવું લાગે છે. શું કે છે? તમે તો અંધશ્રદ્ધાળુ છો, જન્મ જેવું કઈ છે નહીં, આપણે અત્યારે અંધકારમય દુનિયામાં છીએ અને આપણે અહીંયા જ મરી જશું.
જે કંઈ છે બધું અંદર જ છે. બહુ યથાર્થવાદી છે કહેવાતો, રેશનાલિસ્ટ છે, બુદ્ધિશાળી છે. શું કહે છે કે ભાઈ એવું કઈ હોય નહીં. શું જન્મ, શું માતા, કોણ, ક્યાં છે, દેખાય છે? અહીંયા તો કઈ નથી. ગર્ભની અંદર જયારે હોય, માતાના ગર્ભની અંદર, એને કઈ દેખાય નહીં, એને અંધારું જ દેખાય ચારે તરફ. એક જે પાછું ભક્ત છે એ શું કહે છે, ના ભાઈ, આપણને આપણી માતા પ્રેમ કરે છે. ધીસ ઇઝ નોટ ધ એન્ડ. આના પછી તો નવું એક વિશ્વ આવશે. અત્યારે આપણે માતાના ગર્ભમાં છીએ, આને બહાર નીકળશું, પછી એક નવું વિશ્વ આવશે. ધીસ કેન નોટ બી ધ એન્ડ. કોણ માં? કઈ માં? તમે માતા જોઈ છે? તે જોઈ છે ક્યારે એને? મારી કોઈ માતા નથી, તારી પણ નથી. ક્યાં છે બતાવો તો. પછી બાળક માતાના ગર્ભમાં હોય એને કઈ દેખાય? એ જોઈ ન શકે. ક્યાં છે બતાવો મને. આને જો આપણે સમજવાની કોશિશ કરીએ થોડી આ એનાલોજીને, તો બધા નાસ્તિક હોય, નિરાકારવાદીઓ એ પણ આવું જ કે ને, ક્યાં છે ભગવાન? ભગવાનને જોયો છે તમે? બતાવો મને. પણ જે પેલું ભક્ત છે એને ખબર છે, એને શ્રીમદ ભાગવતમના ક્લાસ અટેન્ડ કરેલા છે, એને ખબર છે કે આખી કઈ રીતની પ્રોસેસ છે. મહાવિષ્ણુ, પછી ક્ષીરોદક્ષાય વિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, આખી જે ફોર્મ્યુલા છે, બધા અલગ અલગ બ્રહ્માંડ છે. પણ એની અંદર જે માતાના ગર્ભમાં હોય એને ના દેખાય. એને વિશ્વાસ કરવો પડે કે બિયોન્ડ ધીસ વર્લ્ડ ધેર ઇઝ અ વર્લ્ડ. એ કે છે કે આ બધાનો અંત ન હોઈ શકે. આપણી માતા છે. જયારે પેલો છે, ના ના, એ તો જોઈ જ નથી, હું તો મને દેખાય તો માનું. ફરી પેલું બાળક કે છે, આપણે એ માતાના ગર્ભમાં છીએ, એ આપણી આસપાસ છે. કે ભાઈ મને તો કઈ દેખાતું નથી. શું દેખાય આજુબાજુ? કઈ નથી દેખાતું. તાર્કિક રીતે લોજિકલી વાત કર, હું સાબિત કરી શકું એમ છું કે આવું કોઈ એક્ઝિસ્ટન્સ નથી. ફરી પાછું પેલો ભક્ત જે છે કે છે, તું કેવી રીતે વિચારે છે કે આપણે જીવી રહ્યા છીએ? તને શું લાગે છે કે હમણાં આપણી સંભાળ કોણ લે છે? આપણી જરૂરિયાતો કોણ પૂરી પાડે? માતા જે છે એના ગર્ભમાં જયારે બાળક હોય તો પેલી ગર્ભનાળથી, પેલા કોડથી જોડાયેલી હોય. જે કંઈ પણ માતા ભરણ પોષણ જે છે બાળકનું ગર્ભની અંદર, એ માતા ખોરાક લે છે, એનાથી જ એનું ભરણ પોષણ થાય. એટલે પેલું બાળક કહે છે કે તને શું લાગે છે આપણી ધ્યાન કોણ રાખે છે? પેલો કહે છે એ તો બધું ઓટોમેટિક થાય છે, એ તો કુદરતી પ્રક્રિયા દ્વારા આપણને આપણો ખોરાક અને પાણી મળે છે, અને હું મારી સંભાળ પોતે જ રાખું છું. તારી આંખો ખોલ, અંધ થઈ ગયો છું, કઈ છે જ નહીં આની અંદર, બીજું કઈ નથી, ચારે બાજુ અંધારું જ છે. ને આ બધું બાય ડિફોલ્ટ થાય છે, ઓટોમેટિક. કેવું માતા કે એવું કઈ છે નહીં. પેલું બાળક કે છે આ જીવન પછી વધુ પ્રકાશ છે. આપણે પગથી ચાલીશું, મોઢાથી ખાઈશું, શ્વાસ પણ લેશું, આપણે ખરેખર જાગૃત કોન્શિયસ અવસ્થામાં આવીશું, આપણી બધી ઇન્દ્રિયો વિકસિત થશે. પેલો માનવા જ તૈયાર નથી. શું મૂર્ખાઈ ભરેલી વાતો કરે છે? ચાલવું છે તારે, ક્યાં ચાલવું છે? જગ્યા જ નથી અહીંયા તો ચાલવાની. જે છે આજ છે, આટલું જ વિશ્વ છે. શ્વાસોચ્છ્વાસ, મોઢાથી જમવું, પગ, આ શું છે બધું? તું યાર નવા નવા બધા નાટક કરે છે, આવું કઈ હોતું નથી. ઓલો કે થાકી ગયું, મને ખબર નથી પડતી, મારે તને કેમ સમજાવો? ના ના ના, તું હવે મારી વાત સાંભળ. એમ કરીને પેલું જે છે બાળક, બે માંથી જે ટ્વિન માંથી જે નિરાકારવાદી છે, નિર્વિશેષવાદી છે, નાસ્તિક જે છે, એ શું કહે છે કે આવું કઈ જ હોતું નથી. આમ ને આમ એમની એનાલોજી જે આખી જે સરસ છે એનાલોજી, આનાથી આપણે જે સમજવાની જરૂર છે એવી છે કે હકીકતમાં જેમ માતાના ગર્ભની અંદર રહેલા બાળકને ખબર નથી કે ધેર ઇઝ અ લાઈફ બિયોન્ડ એ જે ભ્રૂણમાં છે, એ ગર્ભ છે, એના પછી પણ એક જીવન છે. એવી જ રીતે અત્યારે આપણે બધા જોઈએ તો આપણી આજુબાજુ પણ એવા બધા નિરાકારવાદી, નિર્વિશેષવાદી આવી જાય છે કે સમજવા તૈયાર નથી કે આ વિશ્વ પછી પણ એક વિશ્વ છે, એક જીવન છે. તો બહુ સરસ એનાલોજી છે. આ એનાલોજી દ્વારા આપણે સમજવાનો પ્રયત્ન કરીએ છીએ કે આ લાઈફ છે કઈ રીતે ચાલે છે. પ્રભુ સ્ક્રીન દેખાય છે? હરે કૃષ્ણ. ચેન્જ નથી થઈ રહી, ફ્રીઝ થઈ ગઈ છે. મારે તો થાય છે પ્રભુજી ચેન્જ તો. મારે ખબર નહીં, સ્ક્રીન આખી ફ્રીઝ થઈ ગઈ છે, મને દેખાઈ નથી રહી. હરે કૃષ્ણ. ઝૂમ આઉટ કરીને ફરીથી એ કરો. સ્ક્રીન શેર, સ્ટોપ શેર પણ નથી થઈ રહ્યું. કૃષ્ણ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ. તમે સ્ટોપ શેર કરી શકશો પ્રભુ? તમારે પોતે કઈ શેર કરવું પડશે પેલા? કરી દો પ્રભુજી, હું શેર કરું એટલે સ્ટોપ શેરિંગ થઈ જશે તમારે બાય ડિફોલ્ટ. તો આ એનાલોજી દ્વારા જે આપણે સમજવાનું છે એ છે કે એક નિર્વિશેષવાદી અને એક જે ભગવાનને એમના શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપમાં જે દ્વિભુજ સ્વરૂપમાં જે પૂજે છે, એ બે વચ્ચેનો ડિફરન્સ છે બેઝિકલી. જેને જોયું જ નથી, નિરાકારવાદી, એ સતત એમ જ કયા કરે છે કે ભાઈ એવું કઈ હોતું નથી, ભગવાન જેવું કઈ હોતું નથી. વધીને એ જો નાસ્તિકમાંથી થોડો આસ્થાવાદી બને તો એ ક્યાં આવીને ઉભો રહી જાય છે? એ બહુ તો ક્યાં સુધી પહોંચી શકે છે? એ પહોંચી શકે છે કોઈ બ્રહ્મ સુધી પહોંચી શકે છે. એમાંથી બહુ ઓછા છે મે બી પરમાત્મા સુધી પહોંચી શકે છે. અલ્ટિમેટલી ભગવાન સુધી તો એ પહોંચી શકતા
નથી. બરાબર ને? તો આ આખી પ્રોસેસ છે અને થોડી એનાલોજી લાંબી છે, પણ એ પ્રોપર આપણે સમજી જાય ને તો આખો કન્સેપ્ટ છે આપણો ક્લિયર થઈ જાય. યસ, તમે પ્રભુ સ્ક્રીન શેર કરી શકો છો હવે, ઇફ યુ કેન. હવે ભગવાન 12.1 જે છે એનો જવાબ આપે છે. 12.2 રાખજો પ્રભુ. અર્જુનજીએ જે પૂછ્યું કે આ બે માંથી કયું છે શ્રેષ્ઠ છે. શ્રી ભગવાન ઉવાચ મય્યાવેશ્ય મનો યેમાં નિત્ય યુક્તા ઉપાસતે શ્રદ્ધયા પરયોપેતાસ તે મે યુક્ત તમા મતઃ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્યો મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. જે મેં તમને વાત કરીને કે વારંવાર બધા કહેતા હોય છે, તમે યાર ઇસ્કોન વાળા દરેક વાતમાં કર્મમાં ભક્તિ, જ્ઞાનમાં ભક્તિ, બધામાં કેમ ભક્તિ લઈ આવો છો? કેમ કે ઇસ્કોન વાળા જે છે એ ભગવદ્ ગીતાને ફોલો કરે છે, શ્રીમદ ભાગવતમને ફોલો કરે છે, બ્રહ્માજીને ફોલો કરે છે, કૃષ્ણ ભગવાનના શબ્દોને ફોલો કરે છે. અને ભગવાન અહીંયા 12મા અધ્યાયના બીજા શ્લોકમાં કહી દે છે કે જે મનુષ્યો મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરી અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. બહુ સરસ મજાનું ચિત્ર છે. ભગવાનના એક ભક્ત છે, ડિવોટી છે, શણગાર કરી રહ્યા છે. તમે કોઈ પણ ઇસ્કોન મંદિરમાં જાઓ, ટેમ્પલમાં જાઓ, ઉડીને આંખે વળગે એવું સૌથી પહેલી વસ્તુ તમને દેખાય ને તો એ તેની ચોખ્ખાઈ તો હોય જ, સ્વચ્છતા તો હોય જ, પણ ત્યાંના જે શ્રી વિગ્રહ હોય, જે ભગવાનની જે વિગ્રહ, અર્ચા વિગ્રહ જેને આપણે કહેવાય, એ એટલા સુંદર હોય, દિવ્ય તેજ તો હોય, પણ એમાં જે મનુષ્યો જે હોય, મારા તમારા જેવા જે મનુષ્યો દ્વારા એમની જે સાર સંભાળ લેવામાં આવતી હોય, જે ભગવાનના ભક્તો દ્વારા, એટલો સરસ સુંદર ફૂલોનો શણગાર કરેલો. સ્પેશિયલ બધા ડેઝ હોય, અક્ષય તૃતીયા હોય કે ત્યારે તો એકદમ એટલા બધા ફૂલોનો અભિષેક કરવામાં આવે. નૌકા વિહાર, તમે વૃંદાવન ધામનું નૌકા વિહારના તમે વિડીયોઝ જોયા હોય, એક વખત જોજો. ઇસ્કોન વૃંદાવન નૌકા વિહાર સ્પેશિયલ ડે આવે, પ્રોબેબલી માર્ચ મહિનામાં, એપ્રિલ મહિનામાં આવતો હોય છે, ગૌર પૂર્ણિમાની આસપાસ. તો એ સમયે છે ને આખી નૌકા વિહાર, આખું પાણીમાં, મંદિરનું જે પ્રાંગણ હોય પાણીમાં હોય, એમાં ભગવાનને નૌકામાં એમનો વિહાર કરવામાં આવે. એટલું બધું સરસ સુંદર મજાના ફૂલોથી શણગારેલું હોય. એટલા બધા ડિવોટીસ છે, દિવસ રાત મહેનત કરીને ફૂલોથી હાર બનાવે. અને કેટલા બધા લોકો ત્યાં સેવા આપે. કેમ તો કે ભગવાને કીધું છે, મન મના મદ ભક્તો મધ્યાજીમામ નમસ્કુરુ, સતત તું મારું ચિંતન કર, મારી પૂજા કર, મને નમસ્કાર કર, મારી ભક્તિમાં પરાયણ થા. એટલે ઇસ્કોનનું નાનામાં નાનું મંદિર હોય ને, બહુ નાનકડું મંદિર હોય, એની પાસે એટલા બધા રિસોર્સિસ પણ ન હોય, એટલું બધું ફંડ પણ ન હોય. બની શકે કે ત્યાંના જે પૂજારીને જે બધા ભક્તો હોય ને પોતાનો ખોરાક છે, રેશન છે, એમાં કટોતી કરે, પણ ભગવાનનું જે બજેટ હોય ને એમાં કોઈ દિવસ કટોતી ન કરે. એને તો એકદમ સરસ મજાના ડેલી નવા ફૂલોનો શણગાર કરવામાં આવે. સવારથી સાંજ સુધી લગભગ 7 થી 8 અલગ અલગ પૂજા, સેવા, આરતી બધું થાય. સવારે 4 વાગે મંગળા આરતીથી સ્ટાર્ટ થઈ જાય, 4:30 મંગળા આરતી થાય. પણ પ્રભુ કે ત્યાં મેંગલુરુમાં અત્યારે કેટલા 26 જેટલા, ત્યાં 26 બ્રહ્મચારી છે આપણા મેંગલુરુ ટેમ્પલમાં. 26 જણા ખડે પગે દિવસ રાત, એમનું એટલું જ કામ, બીજું કઈ જ કામ નહીં, ભગવાનની સેવા કરવાની. એમના માટે એ લોકો પોતે સવારે 2:30 વાગે 3 વાગે ઉઠી જાય. સરસ સરસ મજાની, પેલા તો એ મંગળા આરતી પેલા પણ ભગવાન માટે સરસ મજાની ગરમા ગરમ ખીર બનાવવાની, પછી મંગળા આરતી થાય, પછી શણગાર આરતી થાય, ભોગ આરતી થાય, પછી અલગ અલગ આખા દિવસ દરમિયાન એનું શેડ્યુલ ફિક્સ હોય. પણ એ દરેક શેડ્યુલમાં એટલી બધી પૂજા કરે, એટલી બધી. પ્રભુપાદ પોતે કહી ગયા હતા કે ક્યાંય પણ કોઈ પણ રીતે ક્યાંય તમારી પાસે બજેટ ઓછું હોય ને તો બીજા બધા આપણા પ્રોગ્રામ બધા કેન્સલ કરવાના, પણ ભગવાનની જે શ્રી વિગ્રહ છે એના શણગારમાં, એની સેવામાં ક્યાંય જરા પણ કટોતી ના આવે. મય્યાવેશ્ય મનો યેમામ નિત્ય યુક્તા ઉપાસતે શ્રદ્ધયા પરયોપેતાસ તે મે યુક્ત તમા મતઃ. ને આવું શું કામ આપણે કરીએ છીએ? કેમ તો કે ભગવાન કહી ગયા છે કે જે આવી રીતે મારી શ્રદ્ધાપૂર્વક પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. નેક્સ્ટ સ્લાઇડ કરજો પ્રભુ. સિમ્પલ એક પ્રશ્ન છે, મૂર્તિ અને વિગ્રહ એ બેમાં શું તફાવત છે? કોઈ આઈડિયા છે તમને? બે શબ્દ છે, મૂર્તિ, સ્ટેચ્યુ,
અને જેને આપણે વિગ્રહ કહીએ, શ્રી વિગ્રહ, મે બી આઈડલ કહી શકાય, એમાં શું ફરક છે? યસ બીજલ જાનીજી, હું બોલું પ્રભુજી. હેન્ડ રેસ કરશો તો મને દેખાશો તમે સ્ક્રીન પર. મને નથી આવડતું પ્રભુજી એવું. હા બોલો ને. હા શોભનાજી. હા, ઘરમાં રાખીએ જે મૂર્તિને સેવા કરીએ એને આપણે વિગ્રહ ન કહેવાય, પણ જે મંદિરમાં હોય પ્રાણ પ્રતિષ્ઠા કરી હોય એને વિગ્રહ કહેવાય. ઓકે બરાબર. યસ બીજલજી, તમારે એમાં એડ કરવું છે કઈ? ના પ્રભુજી, મારે એ જ કહેવાનું હતું. ઓકે યસ હિમનીશ પટેલજી. પ્રભુજી, મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા ના કરી હોય અને વિગ્રહમાં બધું એટલે પ્રાણ પ્રતિષ્ઠા બધું કરેલું હોય ઓકે અને સેવા પૂજા બી કરતા હોય. ઓકે યસ પરેશ શાહ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ પ્રભુજી, મૂર્તિ એટલે સ્ટેચ્યુ કે ભાઈ બરાબર. ગાંધીજી સ્ટેચ્યુ હોય છે, સરદાર વલ્લભભાઈ નું સ્ટેચ્યુ હોય છે. જયારે એમની જન્મતિથિ આવે કે મરણતિથિ આવે ત્યારે સાફ સફાઈ થઈ જાય, પાણી Yes. બાણી નાખીને. જેવું સાફ સફાઈ થઈ ને પછી જેવા જતા રહે બધા પોલિટિક્સ ના પાર્ટીઓ, પછી ઉપર કબૂતર નું બધું કામકાજ પાછું ચાલુ, એકદમ ગંદકી ચાલુ થઈ જાય છે. યસ કરેક્ટ પ્રભુ. વેરી નાઇસ, થેન્ક યુ. વિગ્રહ મૂર્તિ પૂજા એટલે પ્રભુજી આપણા ઘરમાં, આપણા Yes. ઘરે પણ જે વિગ્રહ છે એની પણ આપણે પૂજા કરી શકીએ, મંદિરમાં જે પણ છે. જી હા. બરાબર છે, કરેક્ટ. યસ મૂર્તિ સ્ટેચ્યુ હોય, સ્ટેચ્યુ ઓફ લિબર્ટી, સ્ટેચ્યુ ઓફ યુનિટી, સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી, ઘણા બધા સ્ટેચ્યુ હોય. મહાપુરુષોના સ્ટેચ્યુ હોય. આપણે 4 રસ્તે હોય, મહાત્મા ગાંધીનું પૂતળું હોય જ ભારતના ગમે તે શહેરમાં તમે જાઓ. બીજા બધા ઐતિહાસિક પુરુષો થઈ ગયા એ બધાના સ્ટેચ્યુ હોય. એને આપણે સ્ટેચ્યુ કહી શકીએ, મૂર્તિ કહી શકીએ. જેમાં વાર તહેવારે 26મી જાન્યુઆરી કે 15મી ઓગસ્ટે કે એમની જયંતિ કે નિર્વાણ દિન હોય ત્યારે અમુક લોકો આવી હારતુરા પહેરાવીને જતા રહે, એને મૂર્તિ કહેવાય. અને વિગ્રહ, શ્રી વિગ્રહ, ભગવાનનો વિગ્રહ, અર્ચા વિગ્રહ, એ કોને કહેવાય કે જેની પ્રાણ પ્રતિષ્ઠા થયેલી હોય, એની સેવા પૂજા કરવામાં આવતી હોય, એને આપણે વિગ્રહ કહીએ છીએ. બરાબર. નેક્સ્ટ બેઝિક આ અન્ડરસ્ટેન્ડિંગ છે. હવે ભગવાને પેલા 12મા અધ્યાયના બીજા શ્લોકમાં તો કહી દીધું કે શ્રેષ્ઠ કોણ છે? મૈયા, મારી અંદર છે, મૈયા વેશ્ય, મારી જે પૂજા કરે છે, સતત મારામાં મન લગાડે છે, એ શ્રેષ્ઠ છે. થર્ડ અને ફોર્થમાં ભગવાન કહે છે પરંતુ જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરી તથા સૌ પ્રત્યે સંભાવ રાખી પરમ બ્રહ્મના નિરાકાર પાસામાં અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરી ઇન્દ્રિયાનુભૂતિથી પર છે, સર્વવ્યાપી છે, અચિંત્ય છે, અપરિવર્તનીય છે, અચળ છે તથા સ્થિર છે, તેઓ સર્વના કલ્યાણમાં પરોવેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. એ લોકો પણ મને પ્રાપ્ત કરે છે, પણ એ બધું બહુ વાયા આવે છે. અને હજી આગળ નેક્સ્ટ શ્લોકમાં ભગવાન કહે છે, શું કહે છે? ક્લેશો અધિકતરસ્તેષામ અવ્યક્તાસક્ત ચેતસામ અવ્યક્તા હિ ગતિર દુઃખમ દેહવદ્ભિર્વ્યાપ્યતે. જે મનુષ્યોના મન પરમેશ્વરના અવ્યક્ત નિર્વિશેષ પાસા પ્રત્યે આસક્ત હોય છે, એટલે કે જે નિરાકારવાદી છે, એ તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે. દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી અત્યંત દુષ્કર છે. એ રસ્તો છે, અલ્ટિમેટલી મારી પાસે આવશે, પણ એ કેવું છે? દેહધારી. આપણે બધા દેહધારી છીએ, પૃથ્વી ઉપર આપણે આવ્યા છીએ, શરીર લઈને આવ્યા છીએ, તો એ દેહધારીઓ માટે બહુ દુષ્કર છે, બહુ અઘરું છે. ભાઈ તમારી પાસે 2 ઓપ્શન હોય, તમારે અહીંથી માની લો કે બોમ્બે થી દિલ્હી જવું હોય તમારે, તો એક રસ્તો છે કે બધો આમ બધા નાના નાના ગામમાંથી ને ગામડામાંથી થઈને હરતો ફરતો જાય છે, મે બી સ્ટેટ હાઈવે છે, પછી કાચી સડક આવે છે, પેલી પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો સિંગલ પટ્ટી રસ્તો આવે છે, એમ કરતા જવાનું. અને બીજો હમણાં જ એક નવો રસ્તો બન્યો છે, પેલો એક્સપ્રેસ વે, સુપર એક્સપ્રેસ વે, કે ખબર નહીં એને શું કહે છે, કે 50% ટાઈમ જે ઓછો થઈ જાય છે એ રસ્તા ઉપર જતા. તમે નોન સ્ટોપ જઈ શકો, વચ્ચે કોઈ સિગ્નલ ના આવે, કોઈ ટર્ન ના આવે, નો યુ ટર્ન, સીધે. તો તમારે મુંબઈ થી દિલ્હી જવું હોય, 2 રસ્તા છે, કયો રસ્તો તમે પસંદ કરો? પેલો ખાડા ખબડા વાળો ગામડામાંથી જઈને 2 આમ ફરી પાછું આમ જવાનું, લેફ્ટ રાઈટ, એ રસ્તો પસંદ કરો કે સીધો એક્સપ્રેસ હાઈવે? હરે કૃષ્ણ. સીધો એક્સપ્રેસ હાઈવે આપણે પસંદ કરીએ ને, તો ભગવાન કહે છે કે ભાઈ જે ભક્ત છે એ ડાયરેક્ટ મારી પાસે આવે છે, અને પેલો છે એ આવે છે પણ કેવું? તો કે એ દેહધારીઓ માટે એક ક્ષેત્રમાં પ્રગતિ સાધવી હંમેશા દુષ્કર હોય છે. નેક્સ્ટ કરજો પ્રભુ. તો એ રસ્તો છે પણ કેવો છે? દુર્ગમ છે, દુષ્કર છે. યે તુ સર્વાણી કર્માણી મયી સંન્યસ્ય મત્પરઃ અનન્યેનૈવ
યોગેન માં ધ્યાયંત ઉપાસતે તેષામહં સમુદ્ધર્તા મૃત્યુ સંસાર સાગરાત ભવામી ન ચિરાત પાર્થ મય્યાવેશિત ચેતસામ. પરંતુ જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી, મારી સેવામાં લાગેલા રહી અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે. કેવી રીતે ધ્યાન કરે છે મારું? નિરંતર, નિર વત્તા અંતર, સતત. એના માટે હે પાર્થ, હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. બહુ જ સરસ ચિત્ર છે. આની પેલા પણ આપણે જોઈ ગયા છે. એક ભક્ત છે, ભવસાગરમાં મેબી પેલું કહેવાય ને કે ડૂબી રહ્યો છે, અને ભગવાનને શું કરે છે? યાદ કરે છે, અને બે હાથ ઊંચા કરીને શરણાગતિ પ્રણામ કરે છે. ભગવાન છે શું કે છે? તેષામ અહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરા. એનો હું ઉદ્ધાર કરું છું. આપણે કહીએ છીએ ને, રોજ ક્લાસ પૂરો થાય ત્યારે આપણે શું કરીએ છીએ? બે હાથ ઊંચા કરીને શરણાગતિ પ્રણામ કરીએ છીએ. આપણે બધાએ રોજ સવારે ઉઠીને સ્નાન કરતી વખતે ભગવાનને યાદ કરવા જોઈએ, શરણાગતિ પ્રણામ કરવા જોઈએ, બે હાથ ઊંચા કરીને. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. અથવા તો કાર્પણ્ય દોષો પહત સ્વભાવ, જે કોઈ પણ શ્લોક તમને આવડતો, છેલ્લે કઈ નહીં તો બે હાથ ઊંચા કરીને હરે કૃષ્ણ હરે કૃષ્ણ. કેમ? એમ કે ભગવાન કહે છે આવો જે ભક્ત છે મારી સેવામાં લાગેલો રહી, એને તે શામ અહમ સમુદ્ધરતા, હું એનો ઉદ્ધાર કરું. મૃત્યુ સંસાર સાગરાત. નેક્સ્ટ. તો આવી રીતે નિરાકારવાદી અને ભક્ત જે છે એમાંથી ભગવાન કહે છે કે જે મારી ભક્તિ કરે છે મને પ્રિય છે, અને એનો હું પોતે ઉદ્ધાર કરું છું. નેક્સ્ટ, ભક્તિ માર્ગની સીડી છે, સ્ટેપ બાય સ્ટેપ. હવે બહુ જો સરસ આપણા માટે ભગવાને ઓપ્શન આપી દીધા છે. સૌથી ટોપ ઉપર છે અનન્ય ભક્તિ. અનન્ય એટલે અન્ય નહીં તે, એક અને માત્ર એક જ. ભગવાન કહે છે જે માત્ર ને માત્ર મારી અવિચળ ભક્તિ કરે છે, અનન્ય ભક્તિ કરે છે, એ સૌથી ટોપ લેવલ થઈ. એ ન થતું હોય, જે ન કરી શકે, તો નેક્સ્ટ છે સાધના ભક્તિ. સાધના ભક્તિ એટલે બધા જે શાસ્ત્રોની અંદર ગુરુ પરંપરા દ્વારા જે વિધિ વિધાન આપવામાં આવ્યા છે, એ વિધિ વિધાનોનો ફોલો કરી સવારે 4:30 વાગે ઉઠવું, મંગળા આરતી કરવી, રોજ 16 વખત હરે કૃષ્ણ મહામંત્રના માળાનો જાપ કરવા, ભગવાનની નિત્ય કીર્તન કરવું, એની આરાધના કરવી, એમને ભોગ લગાવીને પ્રસાદ ગ્રહણ કરવો, રોજ સાંજે 8 વાગે, સવારે 8 વાગે, 6 વાગે જે કોઈ પણ ક્લાસ તમે અટેન્ડ કરતા હો, શ્રવણમ કરવું, ભાગવતમ શ્રવણ કરવું. આ બધું સાધના ભક્તિ થઈ ગયું. જે સાધના ભક્તિ નથી કરી શકતું તો એના માટે નિષ્કામ કર્મયોગ. જે નિષ્કામ કર્મયોગ નથી કરી શકતો, આ સીડી છે નીચે સ્ટેપ બાય સ્ટેપ. સૌથી ટોપ તો અનન્ય ભક્તિ છે. એ ન થાય તો સાધના, ન થાય તો નિષ્કામ, એ પણ ન થાય તો સકામ કર્મયોગ, એ પણ ન થાય તો નીચે શું કહે છે? ધ્યાન યોગ. એટલે આંખો બંધ કરીને ધ્યાન કરતા હોય ભગવાન, એ તો એકદમ નીચેનું સ્થાન છે. અને એ પણ ન થાય તો છેલ્લે લાસ્ટ એ છે જ્ઞાન યોગ. પ્રોબ્લેમ એ છે કે આપણને બધા એમ થાય કે જ્ઞાન જ બહુ સૌથી શ્રેષ્ઠ છે, જ્ઞાન ઉપર છે. ના, જ્ઞાન તો સૌથી નીચે છે. શાસ્ત્રોનું જ્ઞાન હોવું જોઈએ, વેદોનું અધ્યયન હોવું જોઈએ, પણ ઇટ ઇઝ જસ્ટ બિગિનિંગ. એના પછી સ્ટેપ બાય સ્ટેપ ઉપર ચડાય છે. નેક્સ્ટ જોઈએ આપણે કેવી રીતે. સૌથી પહેલા ભગવાન કહે છે મયી એવ મન આદત્સ્વ મયી બુદ્ધિમ નિવેશય નિવસિષ્યસી મયી એવ અત ઊર્ધ્વમ ન સંશય. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં જ તારા ચિત્તને સ્થિર કર, મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. કેમ? મયી એવ, મારામાં જ, મયી બુદ્ધિ, એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ, એમાં સંદેહ નથી. એટલે સૌથી ટોપ થઈ ગઈ 12.8 અનન્ય ભક્તિ. એ ન થઈ શકે તો નેક્સ્ટ ભગવાન ઓપ્શન આપે છે 12.9 માં અથ ચિત્તમ સમાધાતુમ ન શક્નોષિ મયી સ્થિરમ અભ્યાસ યોગેન તતો મામિચ્છાપ્તુમ ધનંજય. હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર ન કરી શકે તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન, જે આપણે વાત કરી, જે ભક્તિ યોગના વિધિ વિધાનો, સવારે ઉઠી પહેલા મંગળા આરતી કરવી, હરે કૃષ્ણ મંત્રનું ચેન્ટિંગ કરવું, ભગવાનને ભોગ ધરાવવો, શ્રવણમ કરવું, આ બધું કરવું. જો અનન્ય ન થઈ શકે તો એ રીતે મને પામવાની તારી ઈચ્છાને વિકસિત કર. નેક્સ્ટ, જો તારાથી એ પણ નથી થતું તો અભ્યાસેપ્ય સમાર્થોસી મત્કર્મ પરમો ભવ મદર્થમપી કર્માણી પૂર્વસંદપસી. જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કરી ન શકે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર. એટલે કે જે કંઈ પણ કર્મ કરે છે એ તું મારા માટે કર, કારણ કે મારા માટે કર્મ કરવાથી તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. અલગ અલગ રીતે આપણે ભગવાન માટે કર્મ કરી શકીએ. સ્લાઇડમાં તમે જોઈ શકો છો, કોઈ એક વ્યક્તિ છે શું કરી રહ્યા છે?
મે બી મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, તો એમાં શિલ્પીનું કામ કરી રહ્યા છે, કન્સ્ટ્રક્શન વર્ક, સિવિલ વર્ક જે થતું હોય એમાં હેલ્પફુલ થઈ રહ્યા છે. એટલે ભગવાન કહે છે પેલું બધું ન થતું હોય તો આ કર, નિષ્કામ કર્મ. એ પણ ન થતું હોય તો નેક્સ્ટ શું કહે છે ભગવાન 12.11 જો તું મારી આ ભાવનામાં રહી કર્મ કરવા અસમર્થ હોય તો તું પોતાના સર્વ કર્મોના ફળોનો ત્યાગ કરી કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન. એ બધું ન કરી શકતો હો તો જે કંઈ પણ તારું કર્મ કરી રહ્યો છો એમાંથી ફળને બાકાત કરી નાખ અને એ રીતે મારી પૂજા કર. નેક્સ્ટ, જો તું આ પ્રક્રિયા પણ ન અપનાવી શકે તો જ્ઞાનોપાર્જનમાં પરવાય. છેલ્લે કહે છે ભગવાન એ પણ ન થઈ શકે તો જ્ઞાનમાં. જો કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે અને ધ્યાનથી પણ કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે, કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પામી શકે. એટલે બધા અલગ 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 રસ્તા આપી દીધા. અનન્ય ભક્તિ, સાધના ભક્તિ, નિષ્કામ ભક્તિ, સકામ ભક્તિ, પછી ધ્યાન અને છેલ્લે જ્ઞાન. આવી રીતે બાય હુક ઓર બાય ક્રુક કોઈ પણ રીતે છેલ્લે અલ્ટિમેટલી ભક્તિ ભક્તિ ભક્તિ. ધીસ ઇઝ ધ અલ્ટિમેટ ભગવદ્ ગીતાનો સાર અને 12મો અધ્યાય જેનું નામ જ ભક્તિ યોગ છે. નેક્સ્ટ, જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી પરંતુ જીવ માત્રનો દયાળુ મિત્ર હોય છે, જે પોતાને સ્વમાની માનતો નથી તથા મિથ્યા અહંકારથી રહિત છે, જે સુખ તથા દુઃખમાં સમાન રહે છે, જે સહિષ્ણુ છે, સદા સંતુષ્ટ છે, આત્મસંયમી હોય છે તથા દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિપરાયણ રહે છે, આવો ભક્ત મને બહુ પ્રિય છે. હવેના જે 8 શ્લોક છે એમાં ભગવાન છે એવા ભક્તના લક્ષણ આપે છે કે ભગવાનને કયો ભક્ત પ્રિય છે. એના બધા અહીંયા સિમ્પટમ્સ આપેલા છે, બધા લક્ષણ આપેલા છે, કેરેક્ટરિસ્ટિક્સ. સરસ એક ચિત્ર છે લેફ્ટ હેન્ડ સાઈડમાં તમે જોઈ શકો છો. આપણા જે ષડ ગોસ્વામી છે એમાંના એક ગોસ્વામી છે સનાતન ગોસ્વામી, ભગવાનના પરમ ભક્ત. આમ તો ભૌતિક વિશ્વમાં વાત કરવા જઈએ તો એ બંને ભાઈ છે, સનાતન ગોસ્વામીજી અને રૂપ ગોસ્વામીજી. બંગાળના શું હતા? હરે કૃષ્ણ, જૂના ડિવોટીસ માંથી કોઈને? પ્રધાનમંત્રી, બંગાળ સ્ટેટમાં ત્યાં મિનિસ્ટર હતા. એક ભાઈ હતા ફાઇનાન્સ મિનિસ્ટર અને એક ત્યાંના પ્રાઇમ મિનિસ્ટર જેવી પોસ્ટ હતી. પણ એ બધું છોડીને જ્યારે ચૈતન્ય મહાપ્રભુનો આદેશ થયો ત્યારે એમના સાથેના જે બધા એમના પાર્ષદ હતા અને એમના પછી જે બધા ષડ ગોસ્વામી આવે તો વૃંદાવન ધામમાં જઈ અને એક એક જગ્યા ભગવાનના જે દિવ્ય લીલાના સ્થળ હતા એ કાળાંતરે બધા નષ્ટ થઈ ગયા હતા. ઘણા બધા લોકોએ એની પહેલા આપણા દેશ ઉપર હુમલો કર્યો, વિધર્મીઓ આવ્યા, કેટલા બધા મંદિરો બધા ધ્વસ્ત કરી નાખ્યા, કેટલી બધી જગ્યાનો નાશ કરી નાખ્યો. ત્યારે ચૈતન્ય મહાપ્રભુના આદેશથી ષડ ગોસ્વામી જે આપણા છે અને બહુ જ ઉચ્ચતમ ભક્તિ કરતા હતા. અમે બધા જે લેવલ 3માં જે આવશે એમને એક બુક આવશે સિલેબસમાં, ભક્તિ રસામૃત સિંધુ. તો એ પણ જે છે રૂપ ગોસ્વામી છે અને સનાતન ગોસ્વામી ષડ ગોસ્વામીઓ દ્વારા રચિત છે. બધું ભક્તિ યોગનું સંપૂર્ણ વિજ્ઞાન એને કહેવામાં આવે છે. તો એવા સનાતન ગોસ્વામી કે જે પોતે ત્યાં મિનિસ્ટરની પોસ્ટ ઉપર હતા, ફાઇનાન્સ મિનિસ્ટર, પ્રાઇમ મિનિસ્ટર એવી પોસ્ટ ઉપર હતા બધા, રૂપ ગોસ્વામીજી અને સનાતન ગોસ્વામી. પણ જયારે વૃંદાવન ધામમાં ગયા, ભગવાનની એક એક લીલાના બધા સ્થળ જે છે, બ્રહ્માંડ ઘાટ છે, કેશી ઘાટ છે, તમે અત્યારે જાઓ તો ઘણી બધી રમણ રેતી છે, પછી પેલું દામોદર લીલા વાળું ઘાટ છે, રાધા મદન મોહન મંદિર છે, કેટલા બધા અલગ અલગ ભગવાનની બધી લીલાના ઘાટ છે, એ બધા સજીવન કર્યા. અને ત્યાં જઈને કેવી રીતે રહેતા હતા? તો એક ઝાડની નીચે રહેતા હતા અને ખાલી એક કોપિન પહેરીને, પેલું જે લંગોટ જેવું એક વસ્ત્ર હોય કોપિન, એ પહેરીને રહેતા હતા. અને એમાં પણ એવો નિયમ કે એક વૃક્ષની નીચે કન્ટિન્યુઅસ 2 રાત નહીં રહેવાનું. એટલી હદે ડિટેચમેન્ટ, ક્યાં એટેચમેન્ટ નહીં. એક વૃક્ષ નીચે 2 રાત નહીં રહેવાનું, એ વૃક્ષ સાથે પણ એટેચમેન્ટ. તો ભગવાન કહે છે મારો ભક્ત કેવો મને પ્રિય છે? તો કે જે સુખ તથા દુઃખમાં સમાન રહે છે, સદા સંતુષ્ટ રહે છે, આત્મસંયમી. એ પછી બંગાળના મિનિસ્ટર તરીકે હોય તો પણ ભલે, અને માત્ર એક ભિક્ષુક જેવું જીવન જીવતા હોય, કોપિન પહેરીને વૃક્ષ નીચે રહેતા હોય, ભિક્ષા માગીને માધુકરી કરીને જીવન જીવતા હોય તો પણ આવો ભક્ત જે છે મને બહુ પ્રિય છે. નેક્સ્ટ, આ બધા શ્લોકો બહુ ઇમ્પોર્ટન્ટ છે. કેમ? 13 થી કરીને 20. કેમ કે બધા ભક્તોના લક્ષણ છે. જે કોઈને કષ્ટ આપતો નથી અને જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી, જે સુખ તથા દુઃખમાં, ભય તથા ચિંતામાં સમભાવ યુક્ત રહે છે, એવો ભક્ત મને બહુ પ્રિય છે. બહુ સરસ ઘટના છે. શિવજી છે, પાર્વતીજી છે, સામે બધા ઋષિ મુનિઓ છે, નારદજી છે. ભગવાનની દિવ્ય જે બધી લીલાઓ છે એનું વર્ણન કરી રહ્યા છે, શ્રીમદ ભાગવતમ કહી રહ્યા હોય છે શિવજી પોતાના મુખેથી. નારદ મુનિ પણ સામે બેઠા છે, સાંભળે છે.
એ સમયે ત્યાંથી ચિત્રકેતુ મહારાજ જે છે, આની પહેલા પણ ચિત્રકેતુ મહારાજની વાર્તા આવી હતી આપણને. ક્યારે આવી હતી ચિત્રકેતુ મહારાજની વાર્તા? કઈ હતી સ્ટોરી? હરે કૃષ્ણ, યાદ છે કોઈને? હું શરીર નથી, આત્મા છું એ સમજવા માટે આપણે એક સ્ટોરી લીધી હતી ચિત્રકેતુ મહારાજના પુત્રની. બીજા અધ્યાયમાં પ્રભુજી, બીજા અધ્યાયમાં. યસ, કરેક્ટ. એમનો પુત્ર જોઈતો હોય છે, એમને પુત્ર જોતો હોય છે, પછી માતાજીને યસ વિનંતી કરે છે કરેક્ટ પુત્ર માટે. ના પાડે છે કે ભાઈ તારા પુત્ર છે એ તને સુખ ને દુઃખ બે આપશે. બરાબર છે. છતાં એને કહે છે કે અમારે પુત્ર તો જોઈએ જ છે. અને એમ સમજતો હોય છે કે દુઃખ એટલે કે બીજું કઈ દુઃખ, આવું મૃત્યુનું દુઃખ તો એને ખબર નહોતી. એટલે એ પુત્ર માગે છે અને એને પુત્ર મળે છે. હવે એને પુત્ર મળે છે પછી એ પુત્રમાં બહુ જ આસક્ત થઈ જાય છે. અને જે રાણીથી, ઘણી રાણીઓ હોય છે, એમાંથી જે રાણીથી એને પુત્ર પ્રાપ્ત થયો હોય છે એ એનું માન વધારે રાખે છે, એની પાસે વધારે જાય છે પુત્રના કારણે. એટલે બીજી રાણીઓને બહુ ઈર્ષા થાય છે અને એના કારણે એ છે એ પુત્રને ઝેર પાઈ દે છે અને પુત્રનું મૃત્યુ થાય છે. રાજા ખૂબ દુઃખી થાય છે. પાછા નારદજી નહીં આવે છે ત્યારે એને કહે છે કે મને તો પુત્ર જોઈએ પાછો, અને પુત્ર જોડે મેળવી દો. નારદજી એને આત્માને પાછો બોલાવે છે. એટલે રાજા એને કહે છે કે હું તારો પિતા. તો કે તમે મારા કયા જન્મના પિતા છો એવું. પછી રાજાને સમજાઈ જાય છે. યસ, કરેક્ટ. થેન્ક યુ પ્રભુ, વેરી નાઇસ. તો એ ત્યારે આપણે ચિત્રકેતુ મહારાજની ઘટના જોઈ હતી, જ્યારે પુત્ર ઓળખવાની ના પાડી દે છે. એમ કે છે કે તમે કોણ, ક્યાંથી, હું તો ઓળખતો નથી. મારા તમારા તો કેટલા બધા જન્મ થઈ ગયા છે, બધા અલગ અલગ. એ ચિત્રકેતુ મહારાજ છે, અહીંયાથી પસાર થઈ રહ્યા છે અને જોવે છે શિવજી અને પાર્વતીજી બેઠા હોય છે. આમ તો શિવ અને શક્તિ એક જ કહેવાય. તો પાર્વતીજી છે એ શિવજીના ખોળામાં બેઠા હોય છે. ચિત્રકેતુ મહારાજ ત્યાંથી પસાર થઈ રહ્યા હોય છે મોટા વિમાનમાં. તમે જોઈ શકો છો, બહુ મોટું વિમાન છે આખું. એની અંદર, વિમાનની અંદર જ મોટા મોટા મહેલો છે બધા. તો ત્યાંથી જાય છે ને એ ત્યાંનું જે દ્રશ્ય જોઈ અને ચિત્રકેતુ મહારાજના મુખ ઉપર આમ જરાક એક, જેને કહેવાય ને કે થોડુંક સ્મિત આવી જાય છે, સ્માઇલ. ખુશ થઈ જાય છે કે કેવા શિવજી છે, ભગવાનના બધી લીલાઓનું વર્ણન કરી રહ્યા છે. પણ પાર્વતીજી એ તરફ જોવે છે અને પાર્વતીજીને એમ થાય છે કે આ તો મજાક કરે છે, મતલબ કે ભાઈ હું શિવજીના ખોળામાં બેઠી છું એટલે મારા પ્રત્યે એમ હાસ્ય કરી રહ્યા છે. એટલે પાર્વતીજી ત્યાં ગુસ્સે થઈ જાય છે અને એને શ્રાપ આપે છે. બહુ શોખ છે તને હસવાનો, તો તું નેક્સ્ટ જન્મમાં રાક્ષસ બનીશ. રાક્ષસ બનીને હસજે. રાક્ષસ હોય ને બધા હસતા હોય, મોટે મોટેથી હસતા હોય ને બધા, આપણે જોઈએ. તો બહુ તને હસવાનો શોખ છે ને, તો નેક્સ્ટ જન્મમાં તું રાક્ષસ બનીશ. અને એ ચિત્રકેતુ મહારાજ નેક્સ્ટ જન્મમાં રાક્ષસ બને છે. પણ તેમ છતાંય એ કેવા છે, એનાથી કોઈ ત્યાં આવે છે, પ્રણામ કરે છે અને એમ કહે છે કે ભલે હું રાક્ષસ બનું, એવી જો તમારી ઈચ્છા છે તો ભલે એ થાય, પણ મારી તમને વિનંતી છે કે હું કોઈ પણ જન્મમાં વિષ્ણુજીને ભૂલું નહીં, કૃષ્ણજીની આરાધના કરવાનું ન ભૂલું, બસ એવું મને તમે વરદાન આપો. અને પાર્વતીજી કહે છે તથાસ્તુ. તો આવો ભક્ત કેવો છે કે અસ્વસ્થ થતો નથી. નહીં તો જનરલી કોઈ શ્રાપ આપે તો માણસ ગુસ્સે થઈ જાય. તો ના, સુખ તથા દુઃખ, ભય તથા ચિંતામાં સંભાવી કરે છે. અને પછી નેક્સ્ટ જન્મમાં એ રાક્ષસ બને છે. બહુ લાંબી સ્ટોરી છે, આખી ડિટેલમાં નથી જતા. ખાલી એટલું એક ઉલ્લેખ કરી, ગઈકાલે આપણે જે ચર્ચા કરી હતી ને એની સાથે કનેક્ટેડ છે કે એ વૃત્તાસુર નામનો રાક્ષસ બને છે. અને એ વૃત્તાસુર એટલે કયો વૃત્તાસુર? કે જે વૃત્તાસુરનો વધ કરવા માટે દધીચી ઋષિ પાસે બધા દેવો જાય છે. અને દધીચી ઋષિ શું આપે છે? એના પોતાના હાડકા, અંગદાન કરે, વજ્ર બનાવે છે. હા, એનો ઇન્દ્રજીને વજ્ર બનાવવા માટે જરૂર હોય છે. ત્યારે દધીચી ઋષિના જે એમના જે હાડકા હોય એનું એ દાન આપે છે. અને એ હાડકાથી પછી વૃત્તાસુરનો નાશ થાય છે. આખી સ્ટોરી છે. આપણે ગઈકાલે અંગદાનનું જે ડિસ્કશન કરતા હતા એમાં દધીચી ઋષિનો રેફરન્સ આવ્યો હતો, એની સાથે કનેક્ટેડ છે. બધું બહુ ઇન્ટરકનેક્ટેડ છે. ચિત્રકેતુ મહારાજ બીજા અધ્યાયમાં પણ આવ્યા હતા, હું શરીર નથી આત્મામાં. 12મા અધ્યાયમાં પણ પાછા આવ્યા. શિવજી પણ છે સાથે. તો આવો ભક્ત છે, ભગવાન કે છે મને બહુ પ્રિય છે. નેક્સ્ટ, આ બધા આપણે ભગવાનના ભક્તના લક્ષણ જોઈએ છે. હવે 16 થી 20 બાકીના જે 5 શ્લોક છે એમાં પણ ભગવાનના બધા ભક્તના લક્ષણ જ છે. કોણ છે આમાં ભગવાનના? કયા ભક્ત છે? નેક્સ્ટ કરજો પ્રભુ. અનપેક્ષ સુચિર દક્ષ, ઉદાસીનો ગતવ્યથ,
સર્વારંભ પરિત્યાગી યો મદ ભક્ત સમે પ્રિય. જે ભક્ત જે કઈ પણ બધી પ્રવૃત્તિ જેના સામાન્ય ઘટના પર અવલંબિત રહેતો નથી, અનપેક્ષ, શુચિ, શુચિ એટલે કે પવિત્ર છે, દક્ષ એટલે કે નિપુણ છે, એક્સપર્ટ છે, ઉદાસીન, ઉદાસીન એટલે આમ નિરાશ નહીં પણ એકદમ ન્યુટ્રલ, એમ ચિંતા રહિત, સુખ દુઃખથી એને કોઈ ફરક નથી પડતો, સમસ્ત દુઃખોથી મુક્ત છે અને કોઈ ફળ માટે પ્રયાસ કરતો નથી, તે મને અત્યંત પ્રિય છે. આમાં જે ચિત્રમાં તમને દેખાઈ રહ્યા છે ભગવાનના પરમ મિત્ર, પરમ ભક્ત, કઈ માંગતા નથી. એની વાઈફ કહે છે કે ભાઈ જાઓ ને, તમે માંગો ને, આપણે તો કેટલા ગરીબ છીએ. હા, તમારો મિત્ર કૃષ્ણ તો એ તો દ્વારિકાધીશ છે, આટલા મોટા રાજા છે, ભગવાન છે, કઈ જાઓ માગી આવો. ના, સુદામાજી કે ના, હું ન જાઉં, મારે નથી માંગવું. એકદમ ઉદાસીન, નિરપેક્ષ, કોઈ અપેક્ષા જ નથી, અનપેક્ષ. ભલે જાઓ નહીં, માંગો નહીં, પણ એકવાર જઈને મળી તો આવો તમે. પછી મળવા જાય છે ને મળવા જાય છે, પેલા તાંદુલ લઈને જાય છે, કઈ માંગતા નથી, એમને જઈને એકદમ પ્રીતિપૂર્વક ભગવાનને મળે છે. ભગવાન પણ એને જોઈને એકદમ, કેમ તો કે ભગવાન કહે છે, શું કહે છે? સમે પ્રિય, મને આવો ભક્ત પ્રિય છે. એમને ગળે મળે છે. બધી રાણીઓ જોતી રહી જાય છે, અરે આ કોણ આવ્યો છે? આવો ગરીબ આવ્યો છે, સાવ ગરીબ બ્રાહ્મણ છે, કોઈ લગર વગર, સાવ કપડા સરખા નથી પહેર્યા, સાવ દરિદ્ર દેખાય છે. અને એની પાછળ આપણા દ્વારિકાધીશ કૃષ્ણ ભગવાન દોડી દોડી એને ગળે મળાવે છે. શું વાત છે? ભગવાન એમના પેલા કેવાય ને, શું કહેવાય, આપણે પગ ધોવે છે, મતલબ પાજ પખાડે છે અને એની આગતા સ્વાગતા કરે છે, એમને પકવાન બધા ખવડાવે છે. અને કઈ એને એ માગતા નથી ને કઈ આપતા નથી. પણ જયારે પાછા જાય છે સુદામાજી પોતાની નગરીમાં, જોયે છે તો આખી એમનું પોતાનું ઘર છે, આખું કેવું બની ગયું હોય છે, એકદમ મહેલ જેવું બની ગયું છે. ભગવાન કહે છે આવો ભક્ત મને બહુ પ્રિય છે. નેક્સ્ટ, ફરી પાછા એક ભગવાનના ભક્ત, ફરી પાછી ક્વોલિટીઝ. યો ન રશ્યતી ન દ્વેષ્ટી ન શોચતી ન કાંક્ષતી શુભાશુભ પરિત્યાગી ભક્તિ માન્ય સમે પ્રિય. જે કદી હર્ષ પામતો નથી, શોક કરતો નથી, પશ્ચાતાપ કરતો નથી, કશું ઈચ્છતો નથી, શુભ તથા અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે, તે ભક્ત મને અત્યંત પ્રિય હોય છે. ભગવાનના પરમ ભક્ત પ્રહલાદ મહારાજ, એમના ફાધર હિરણ્યકશિપુ કેટલા બધા એટેક કરે છે એના ઉપર, હાથીના પગ નીચે કચડે છે, કેટલા બધા સૈનિકો મોકલે છે, ઝેરી નાગોની વચ્ચે રાખે છે, પહાડ ઉપરથી નીચે ફેંકે છે. છેલ્લે હોલિકા દહનની ઘટના આપણને બધાને ખ્યાલ છે. અગ્નિમાં પણ એમને સળગાવવાનો પ્રયત્ન કરે છે, પણ ન શોચતી ન કાંક્ષતી, એને કોઈ ફરક નથી પડતો. એ તો પોતાના જે ગુરુ છે, કોણ હતા ગુરુ પ્રહલાદ મહારાજના? નારદ મુનિ. નારદ મુનિ. નારાયણ નારાયણ, નારદ મુનિ. આમ તો દૈત્ય ગુરુ શુક્રાચાર્યજી થાય, આ તો જયારે માતાજીના ગર્ભમાં હતા ત્યારથી નારદ મુનિ છે એમને ગુરુ બનાવી અને સતત ભગવાનનું નામ લેતા હતા. ગુરુકુળમાં ગયા ભણવા, દૈત્ય ગુરુકુળમાં, બધા રાક્ષસના દીકરાઓ, એ બધાને પણ હરે કૃષ્ણ કરતા કરી દીધા. પેલા દૈત્ય ગુરુ હોય એ બધું શીખાડે, બધી આસુરી વિદ્યા શીખાડે. આ ભાઈ ત્યાં જઈને બધું હરિનામ નો જપ કરતા શીખાડે. ન શોચતી ન કાંક્ષતી, એને કોઈ ફરક પડતો નથી. અને પછી એવા જે ભગવાનના ભક્ત હોય, ભગવાન શું કહે છે? સમે પ્રિય, આવો ભક્ત મને પ્રિય છે. અને એને પછી બચાવવા માટે પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. એવા પ્રહલાદ મહારાજને એમને પ્રોટેક્ટ કરવા માટે, એમનો ઉદ્ધાર કરવા માટે, એમને બચાવવા માટે ભગવાન નરસિંહ અવતાર ધારણ કરીને આવે છે અને હિરણ્યકશિપુનો વધ કરે છે. એકદમ રૌદ્ર સ્વરૂપ હોય છે હિરણ્યકશિપુનો વધ કરનાર નરસિંહ મહારાજ. અને જે કઈ પણ એ બધા પેલા લઈને આવ્યો હોય છે, બધા વરદાન જાત જાતના, બધા જ વરદાન છે નલન વોઇડ કરી નાખે છે અને એનો નાશ કરે છે. આવો ભક્ત ભગવાન કહે છે, શું કહે છે? મને અત્યંત પ્રિય છે. નેક્સ્ટ, સમશત્રો ચ મિત્રે ચ તથા માનાપમાનયો શીતોષ્ણ સુખ દુઃખેસુ સમસંગ વિવર્જિત. જે દુઃખથી સદા અળગો રહે છે, સદા મૌન ધારણ કરે છે, મળે તે વસ્તુથી સંતુષ્ટ રહે છે, જે નિવાસ માટે ઘરની પરવા નથી કરતો, જે જ્ઞાનમાં દ્રઢ રહે છે અને ભક્તિમાં સંલગ્ન રહે છે, આવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે. અને આ જે ઘટના છે અમરીશ મહારાજની, ભગવાનના પરમ ભક્ત અમરીશજી, સ્ટોરી છે આખી લાંબી. દુર્વાસા મુનિ અને અમરીશ મહારાજ, આજનો જ દિવસ હોય છે દ્વાદશીનો, હે ને? આજે 12 છે, એકાદશીનો નેક્સ્ટ ડે. એવી જ રીતે એકાદશીના દિવસે બધા વ્રત રાખ્યું હોય છે. અને દુર્વાસા મુનિ છે ત્યાં અમરીશ મહારાજ છે ભગવાનના પરમ ભક્ત હોય છે અને એમની ખ્યાતિ બધી જગ્યાએ ફેલાયેલી હોય છે. દુર્વાસા મુનિ છે એમને થોડી એમની ઈર્ષ્યા થાય છે અને વિચારે છે કે મારે તો આને પાઠ ભણાવવો છે. તો એ થોડુંક ષડયંત્ર રચીને આવે છે. દ્વાદશીના દિવસે સવારના ત્યાં હાજર થાય છે, રાજાના દરબારમાં આવે છે, મહેલમાં આવે છે અને પ્રણામ કરે છે. રાજા એમને સ્વાગત કરે છે અને
પારણા કરવાનો સમય હોય છે દ્વાદશી એકાદશીના ઉપવાસ પછી. તો પારણા કરવા માટે એમને કહે છે. તો દુર્વાસા મુનિ કહે કે અમે હમણાં નદીમાં સ્નાન કરીને આવી, એમ કરીને જાય છે, અને થોડી વારમાં આવી અમે સ્નાન કરીને, પછી આપણે સાથે પારણા કરશું. તો દુર્વાસા મુનિ જાય છે અને પછી આવતા નથી, જાણી જોઈને આવતા જ નથી, ડિલે કરે છે. જે મુહૂર્ત હોય, તમને બધાને ખ્યાલ હશે, આજે દ્વાદશી છે તો દ્વાદશીનું એક મુહૂર્ત હોય કે પર્ટિક્યુલરલી આ ટાઈમની અંદર આપણે પારણા કરવાના હોય. આપણું જે ફાસ્ટ બ્રેકિંગ હોય એનો ટાઈમ, એ સમયમાં જ તમારે કરવાનો. જાણી જોઈને ડિલે કરે છે કે એ સમય વીતી જાય. અહીં અમરીશ મહારાજ રાહ જુએ છે કે ક્યારે આવે ને આપણે પારણા કરી સાથે, એ નથી આવતા. પછી ભગવાનના ભક્ત છે એટલે નિપુણ તો હોય, દક્ષ હોય, વિચારે છે કે શું કરું. એમના બધા જે મંત્રી ને બધા હોય છે એમની સાથે મંત્રણા કરીને એવું નક્કી કરે છે કે કામ કરી નિર્જળા એકાદશી એમણે રાખી હતી, તો ભગવાનનું ચરણામૃત છે એ લઈ લઈ, જેનાથી પારણા પણ થઈ જાય. કેમ કે જો તમે નિર્જળા રાખી હોય ને તો પારણા કરવા માટે તમે પાણી પીઓ તો એનાથી પણ પારણા થઈ જાય. તો ભગવાનનું ચરણામૃત લઈ લઈએ એટલે ઋષિમુનિ જે છે દુર્વાસા ઋષિનું અપમાન પણ નહીં થાય અને મારા પારણા પણ થઈ જશે. અને પછી જયારે આવી જશે ઋષિ ત્યારે એની સાથે આહાર કે જે કઈ લેવાનું હશે લેશું. જેવું હજી એ ચરણામૃત લે છે અને ત્યાં જ સેકન્ડ તરત જ પસાર પેલા પ્રગટ થઈ જાય છે દુર્વાસા મુનિ. એકદમ ગુસ્સા. દુર્વાસા મુનિ શેના માટે પ્રસિદ્ધ હતા? દુર્વાસા મુનિ એના ક્રોધ માટે. અને સીધો આમ પોતાની એક વાળ કાઢે છે અને એનાથી એક દૈત્ય પ્રગટે છે અને કહે છે કે આનો નાશ કર. અને દૈત્ય જે છે આવી કે આ અમરીશ છે, કપટી છે આ તો. રાજા, મેં એને કહ્યું તું કે મારી રાહ જોએ, આવે સાથે મળીને પારણા કરશું, અને એટલી બધી એને ઉતાવળ છે, ઋષિનું માન નથી રાખતો. સીધો એ રાક્ષસ છે એટેક કરે છે. અને ત્યારે અમરીશ મહારાજ છે એ પ્રાર્થના કરે છે. અને જેવા અમરીશ મહારાજ ભગવાનના પરમ ભક્ત, જો ભગવાન છે ને એક વસ્તુ, ભગવાન કદાચ પોતાનું અપમાન સહન કરી લે પણ એના ભક્તનું અપમાન સહન ન કરે. એટ ધેટ મોમેન્ટ ત્યાંથી ભગવાનના ધામમાંથી સીધું સુદર્શન ચક્ર નીકળે છે ને ફરતું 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 આવી અને સીધો જે દૈત્ય હોય છે દૈત્યનો પહેલા તો નાશ કરે છે. દૈત્ય જે આને દુર્વાસા ઋષિએ જે ક્રિએટ કર્યો હોય છે દૈત્ય અસુર, એનો નાશ કરે છે. અને પછી સીધું સુદર્શન ક્યાં જાય છે? દુર્વાસા ઋષિ ઉપર. દુર્વાસા ઋષિ ભાગે છે. સુદર્શન ચક્રનું જે એનું જે તેજ હોય એટલું જબરદસ્ત હોય, એની જે અગ્નિનો જે એની ગરમી હોય એટલી બધી ઉષ્ણ હોય કે એને તમે બેર ન કરી શકો. અને એ સુદર્શન ચક્ર છે એ સીધું જાય છે દુર્વાસા ઋષિને. દુર્વાસા ઋષિ ભાગે છે. ભાગતા ભાગતા સીધા પહેલા તો બ્રહ્મલોકમાં જાય છે. બ્રહ્માજીને કહે છે મને બચાવો, મને બચાવો. બ્રહ્માજી કે ભાઈ આ શું છે? તો કે સુદર્શન. ભાઈ આપણા કોર્સ બારની વાત છે, આપણી કેપેસિટીમાં નથી આવતું. કૈલાસ ઉપર જાય છે, શિવજી પાસે જાય છે કે મહાદેવ મહાદેવ ઘોડા શંભુ મને બચાવો. મહાદેવ કે આ સુદર્શન છે, આમ આપણું કઈ ન ચાલે, વિષ્ણુજી પાસે જાઓ. વિષ્ણુજી પાસે જાય છે. પાછળ સીધા આખી પ્રોસેસ ચાલુ છે. સુદર્શન આગળ આમ પાછળ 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 ફરતું ફરતું જાય છે ને આગળ દુર્વાસા, પાછળ સુદર્શન, આગળ દુર્વાસા ઋષિ. વિષ્ણુજી પાસે જાય છે. વિષ્ણુજી કે શું થયું? તો કે આ સુદર્શન તમારું કંટ્રોલ કરો. ભગવાન કે આ સુદર્શન મેં તો નથી મોકલ્યું ભાઈ, આ તો ઓટોમેટિક ટ્રિગર થયું છે. ઓટોમેટિક ટ્રિગર ત્યારે જ થાય, સાચે સાચું કેજો તમે શું કાંડ કરીને આવો છો? કંઈક તમે લોચો કર્યો છે, કંઈક કાંડ કરીને આવ્યા છે. બાકી આ સુદર્શન એમને મારી અનુમતિ વગર જાય નહીં ક્યાંય. મારી અનુમતિ વગર ગયું છે, નક્કી તમે કંઈક કાંડ કર્યો છો. પછી કહે છે કે આ બી મેં તમારા ભક્ત છે અમરીશજી, એને મેં નાશ કરવા માટે, એનો વધ કરવા માટે મેં એક રાક્ષસ પ્રગટ કર્યો હતો. આમાં કાંઈ નથી મારાથી. વિષ્ણુજી કે મેં પોતે જો ટ્રિગર કર્યું હોય ને તો હું એને રોકી શકું, પણ આ તો ઓટો પાયલટ ઉપર નીકળ્યું છે. એટલે આને ખાલી એક જ વ્યક્તિ રોકી શકે, એ અમરીશ મહારાજ પોતે. હવે તમે જાણો ને અમરીશ મહારાજ જાણો. પાછા દોડતા દોડતા જાય છે અમરીશ મહારાજ પાસે. પ્રભુ નેક્સ્ટ સ્લાઇડ કરજો. અને અમરીશ મહારાજ પાસે જાય છે ત્યારે અમરીશ મહારાજ કેવા ભક્ત છે ભગવાનના, કે નહીતર તો કોઈ તમારો જીવ લેવા માટે આવી ગયો એને તમે મૂકો, એની બદલે શું કરે છે? અમરીશ મહારાજ એમ કે છે કે જો મેં એક ક્ષણ માટે પણ ભગવાન તમારી સાચી ભક્તિ કરી હોય, પોતાના જીવનની આખી ભક્તિ દાવ ઉપર લગાડી દે, તો આ ચક્ર છે અહીંયા ને અહીંયા ઊભું રહી જાય અને દુર્વાસા ઋષિ છે એને બચી જાય. આવો ભગવાનનો જે ભક્ત છે, ભગવાન કે છે શું કે છે? આવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે. તો આવા અમરીશ મહારાજ. યસ, નેક્સ્ટ સમશત્રો ચ મિત્રે છે. અને છેલ્લે 12મા અધ્યાયનો 20મો શ્લોક આવશે. આજ આખી ઘટના છે જે દુર્વાસા ઋષિ ત્યાં જાય છે અને છેલ્લે અમરીશ મહારાજ સામે જે છે સુદર્શન ચક્ર ઊભું રહી જાય છે. છેલ્લો શ્લોક
યે તુ ધર્મામૃતમ વેદમ યથોક્તમ પર્યુપાસતે શ્રદ્ધાના મત્પરતા ભક્તાસ તાસ્તે સ્તીવ મે પ્રિયા. હા, જેઓ આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે, તેવા ભક્તો મને અતિશય પ્રિય હોય છે. આ ઘટના છે. જે ભક્ત છે એ છે બિલ્વમંગલ ઠાકુરજી, ભગવાનના પરમ ભક્ત. દક્ષિણમાં એક રાજ્ય છે, એમાં ત્યાં રહેતા હતા. પાસ્ટ લાઈફમાં થોડાક મતલબ પાછળ જઈએ તો એમના પૂર્વ જીવનમાં એ ભલે આમ બિલ્વમંગલ ઠાકુર હતા, બહુ ઉચ્ચ કુળમાં એમનો જન્મ થયો હતો, પણ પેલું ભાગવતમમાં આવે છે ને કે 4 પ્રકારના જે આ 4 વસ્તુ એવી છે કે એ તમારામાં વધારે આવી જાય ને તો તમે ભક્તિના માર્ગથી જલ્દી પદચ્યુત થઈ જાઓ. કયા કયા 4 છે ગુણો, ગુણ અથવા તો 4 કઈ વસ્તુ છે? જૂના પાર્ટિસિપેટ્સ માંથી કોઈ છે? બાપુ આવ્યા છે? બાપુ શ્રી અમરસિંહજી? મે બી બીજું કોઈ? એનીબડી એલ્સ? ઉચ્ચ કુળમાં જન્મ થયો હોય, શ્રીમંત ઘરમાં તમે જન્મ્યા હો, ઘણી બધી તમારી પાસે વિદ્યા આવી, વિદ્યા સુંદર, અતિ જ્ઞાની, સ્વરૂપવાન, અતિ ધનવાન, અતિ સુંદર તમે સ્વરૂપવાન. આ બધી વસ્તુ કેવી છે કે તમને આ 4 કેરેક્ટરિસ્ટિક હોય ને તમારામાં, બહુ પૈસા હોય, બહુ જ્ઞાન હોય, બહુ સુંદર તમે હો, ઉચ્ચ કુળમાં જન્મ્યા હો, તો આ બધું છે ને તમને ભક્તિના માર્ગથી વિચલિત કરી શકે. તો બિલ્વમંગલ ઠાકુરજી હોય છે એ એક ગણિકા સાથે એમનો સંબંધ હોય છે. એમના પિતાજીનું મૃત્યુ થઈ જાય છે. એ સમયે પણ એ તો પોતાની વાસના માને એમાં જ લોલુપ હોય છે. એમનો શ્રાદ્ધ કર્મ ચાલતું હોય છે, પિંડદાન ને બધી વિધિ થતી હોય છે. એટલે બ્રાહ્મણો કહે છે એમને કે ભાઈ તમે રોકાઈ જાઓ, આ વિધિ પૂરી કરી પ્રસાદ લઈ અને પછી તમે જાઓ. તો નહીં, તમે મને પેક કરીને પછી રાખી દેજો ને પાર્સલ મોકલાવી દેજો, મારે તો જવાનું છે. એ ગણિકાને મળવા માટે, ચિંતામણી નામની એક વેશ્યા હોય છે ગણિકા, એને મળવા માટે મારે જવાનું. ત્યાંથી નીકળે છે ને મળવા માટે. રસ્તામાં એકદમ ધોધમાર વરસાદ આવે છે. તો એક આમ તો નદી હોય છે ને, ડેલી એવું હોય કે નદી કાંઠે ત્યાં એક પેલો નાવિક હોય, લઈ જાય અને નદી પાર કરાવી દે. પણ ભયંકર ધોધમાર વરસાદ આવતો હોય છે અને તે દિવસે કોઈ નાવિક પણ નથી હોતો, એટલો જબરદસ્ત વરસાદ, વાવાઝોડું, સાયક્લોન, એવું બધું આખું સિચ્યુએશન થઈ ગયું હોય છે. પણ આના માથે તો પેલું કહેવાય ને કામ સવાર હતો. એટલે એ ભયંકર વરસાદમાં નદીમાં આમ તરતા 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 ત્યાં પહોંચવાની કોશિશ કરે છે. એમાં નદીમાં આમ ડૂબતા ડૂબતા મતલબ આમ થોડુંક પેલું થતું હોય છે, તો હાથમાં કંઈક લાકડું પકડીને પણ એ બચાવી લે છે પોતાને. બહાર નીકળે ત્યારે ખબર પડે લાકડું નતું, કોઈક મળદું હતું, શબ હતું. પણ એ પોતાના કામમાં એટલા બધા ડૂબેલા હતા કે કાંઈ નથી થતું. શબને પણ લાકડું સમજી અને પાર કરી, નદી પાર કરીને જાય છે. ત્યાં જાય છે, જોવે છે તો એનો ગેટ છે બંધ હોય છે. તો એ ગેટ ઉપરથી કૂદીને પણ એમ અંદર ગમે તેમ પેલું કહેવાય ને ઝાવા મારતા મારતા કોશિશ કરતા કરતા ત્યાં પહોંચી જાય છે. નથી હાથમાં કઈ પકડાતું તો એક દોરડું પકડીને પણ કૂદીને અંદર પહોંચી જાય છે. પછી અંદર જાય ત્યારે ખબર પડે છે દોરડું નથી હોતું, સાપ હોય છે. તો એમને સાપ પકડીને પણ અંદર પહોંચી જાય છે. પછી કહે છે ચિંતામણી, હું આવી ગયો. ચિંતામણી કહે છે, ઓહ તમે આવી ગયા? આજે મને તો શંકા હતી, આજ તમે કેવી રીતે આવશો? આટલો બધો વરસાદ, વાવાઝોડું, નદી આખી 2 કાંઠે વહી રહી છે, અંદર તમે કેમ આવે? તો કે હું આ તો પેલું દોરડું પકડીને આવી ગયું. કે તમે જુઓ તો ખરા, દોરડું નથી, સાપ છે. નહીં, કે તને મળવાનું હતું ને એટલે હું આવી ગયો. ત્યારે પેલી કહે છે, આટલી બધી મહેનત મને મળવા માટે કરી, આનાથી થોડીક પણ જો ભગવત પ્રાપ્તિ માટે કરી હોત તો તમારા જીવનનો ઉદ્ધાર થઈ જાય. અને એટ ધેટ મોમેન્ટ હી રિયલાઇઝિસ, બિલ્વમંગલ ઠાકુરજીને રિયલાઇઝ થાય છે કે આ તો હકીકતમાં સાચી વાત છે. ને એ જ મોમેન્ટે ત્યાંથી નીકળી જાય છે, વૃંદાવન ધામ જવા માટે નીકળી જાય છે અને નક્કી કરે છે કે હવે તો મારે ભગવાનની પ્રાપ્તિ જ કરવી, બીજું કંઈ જીવનમાં નથી જોતું. પણ તેમ છતાં પોતાના જે સંસ્કાર હોય છે એ જતા નથી. રસ્તામાં એ વૃંદાવન ધામ જવા માટે નીકળ્યા આવે છે, ત્યાં રસ્તામાં એક સ્ત્રીને જોવે છે, તો ફરી પાછા મોહિત થઈ જાય છે અને સ્ત્રીનો પીછો કરતા કરતા એના ઘર સુધી છેક પહોંચી જાય છે. ત્યારે સ્ત્રીનો જે પતિ હોય છે એ ત્યાં બેઠો હોય છે ને એ કહે છે કે ભાઈ તમે આમ તો કોઈ વિદ્વાન લાગો છો, બ્રાહ્મણ જેવા લાગો છો, પણ આ શું કરી રહ્યા છો? ફરી પાછું એમને રિયલાઇઝ થાય છે કે આ તો ખોટું થાય છે. આવું શા માટે થાય છે? આપણે જોયું હતું ને આગળના 2, 3 અધ્યાયમાં આપણે જોયું હતું કે આપણી જે ઇન્દ્રિયો છે, ઇન્દ્રિયો છે એ જોવે છે, એક મેસેજ આપે છે. આંખ છે, કાન છે, નાક છે, એ ઇન્દ્રિય છે એ જ મેઇન તો મૂળ છે બધું. ઇન્દ્રિયોની પાછળ મન છે. ઇન્દ્રિય દ્વારા જે કંઈ પણ દેખાય છે, સંભળાય છે, એની આપણે સુગંધ લઈએ છીએ, એનાથી મન છે એ પ્રભાવિત થાય છે. મનની પાછળ બુદ્ધિ છે, બુદ્ધિની પાછળ આખી પ્રોસેસ આપણે જોયું હતું કે આત્મા
એટલે બિલ્વ મંગલ ઠાકોરને રિયલાઇઝ થાય છે બધું છોડીને હું વૃંદાવન જાઉં છું તો પણ હજી મારી ક્યાંક ને ક્યાંક આ મારી આંખ છે એ હજી સ્ત્રીમાં, એ ત્યાં ને ત્યાં પેલા સ્ત્રી પાસેથી માતાજી પાસેથી એમને રિક્વેસ્ટ કરે છે કે તમારી પેલી વાળ બાંધવા માટેની જે પિન છે ને એ મને આપો. અને પિન લઈ અને ત્યાં ને ત્યાં પોતાની આંખો જ ફોડી નાખે કે આ આંખો જ છે, આ બધું મૂળ છે, એ જ મારી અંદર વિકાર પેદા કરે છે. પોતાની આંખ ફોડી નાખે છે અને પછી વૃંદાવન ધામમાં જઈ ભગવાનનું નામ લે છે. અને એમ કહેવાય છે કે સેંકડો વર્ષ સુધી ભગવાનની ત્યાં ભક્તિ કરે છે, કંઈ જ એમને નથી દેખાતું, દિવસ રાત બસ ભગવાનના નામના ભજન કરે છે. અને એવી કિંવદંતી છે, દંતકથા છે કે એ જયારે બિલ્વ મંગલ ઠાકુર ભગવાનના નામના ભજન કરતા હોય ને ત્યારે સાક્ષાત કૃષ્ણ ભગવાન પોતે પણ એ સાંભળવા માટે ત્યાં આવી અને બેસી જાય છે. આવા જે ભગવાનના ભક્ત છે, જે ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે, તેવા ભક્તો મને અતિશય પ્રિય હોય છે. નેક્સ્ટ સ્લાઇડ કરજો પ્રભુ. તો આની સાથે અધ્યાય 12 જે છે આપણો એ અહીંયા પૂરો થાય છે. અર્જુનજીના પ્રશ્ન, ભગવાનનો જવાબ, ભક્તિ માર્ગની સીડી, એના બધા સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ, અને છેલ્લે 13 થી 20 ભગવાન કૃષ્ણને પ્રિય એવા ભક્તના જે બધા ગુણો છે એ આપણે જોયા. યસ પ્રભુ, યુ કેન સ્ટોપ શેરિંગ. તો વિથ ધીસ વી કન્ક્લુડ ચેપ્ટર નંબર 12. આપણી 66% યાત્રા અહીંયા પૂરી થાય છે. હવે 33% બાકી છે. હવે જે બાકી છે ને એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે એમાં પ્રેક્ટિકલ જ્ઞાન છે. અત્યાર સુધી તો આપણે કર્મયોગ વિશે વાત કરી, ભક્તિ યોગ વિશે વાત કરી, ઘણી બધી સ્પિરિચ્યુઅલ ચર્ચાઓ કરી. હવે જે 13 થી 18 છે ને એ આપણી સાથે આપણા ભૌતિક જીવનમાં જે કંઈ પણ આપણી આસપાસ જે બધી રિયલ લાઈફ આપણને જે પ્રોબ્લેમ્સ આવે છે, રિયલ લાઈફ આપણી જે ડિફિકલ્ટીઝ છે એને લગતા છે. એમ કે જ્ઞાન યોગના અધ્યાય છે, એટલે એમાં આપણને એકદમ પ્રેક્ટિકલ બધી વસ્તુ શીખવા મળશે. ભગવાન આપણને જ્ઞાન આપશે કે કયા જ્ઞાન દ્વારા આપણે આ ભક્તિ માર્ગ ઉપર આગળ વધી શકીએ. તો વિથ ધીસ વી કન્ક્લુડ ચેપ્ટર નંબર 12. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુ દેવ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રી વાસાદિ ગૌર ભક્ત વૃંદ. બે હાથ ઊંચા કરીને ભગવાનની શરણે જાશું. ભગવાને આજે કહ્યું આપણને, શું કહ્યું? તેષામ અહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરાત. જે ભક્ત મારી પૂજા કરે છે, ઉપાસના કરે છે, સતત અવિચળ ભાવે મારી ભક્તિ કરે છે, એનું શું કરું છું? તેષામ અહમ સમુદ્ધરતા, એનો હું ઉદ્ધાર કરું છું, એને હું મૃત્યુ સંસાર સાગરાત, આજે સંસાર રૂપી મૃત્યુનો જે આખો સાગર છે એમાંથી હું એને બહાર લઈ જાઉં. તો બે હાથ ઊંચા કરીને ઊંડો શ્વાસ લઈને ઊંચા અવાજે આપણે ભગવાનનું નામનું સ્મરણ કરશું. હરે કૃષ્ણ હરે થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ. Yes, ભાવના બા, હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ. મહેશ કાપડિયાજી, ઉષાબેન, અમરીશ પટેલજી, ભાવનાજી, પરેશ, ટીના શાહજી, હરે કૃષ્ણ પ્રભુ. કાપડિયાજી, દિવ્યાજી, સૂચનાજી, વાંકાનેર, અમરીશ પટેલજી, દિલીપ પરમારજી, શરદ વ્યાસજી, લલિત કુમાર વેદજી, એમનીશ પટેલજી, ગીતા જેઠવાજી, દીપા ગોહિલજી, શોભના વોરાજી, અને એ સિવાય જે લોકો બધા વિડીયો ઓફ કરીને જોડાયેલા છે, બધાનો ખૂબ ખૂબ આભાર. તમારા બધાના દ્રઢ ઉત્સાહ અને નિશ્ચય અને ધૈર્ય અને ફરીથી 12 દિવસ સુધી તમે જોડાયેલા રહ્યા. અને હવે આવતીકાલે સાંજે 7:30 વાગે શ્લોક પઠન માટે, 8માં 5 છીએ માળા માટે, અને 8 વાગે અધ્યાય 13 નું અભ્યાસ કરવા માટે આપણે બધા ભેગા થશું. ઓપન ફોર ક્વેશ્ચન આન્સર્સ. જેમને પ્રશ્ન હોય, ગઈકાલે જે ચર્ચા ચાલતી હતી એના અનુસંધાનમાં કોઈને કઈ ડિસ્કસ કરવાનું હોય, શેર કરવાનું હોય, એ રોકાઈ શકે છે. બાકી ક્લાસ અહીં પૂરો થાય છે. ચેટ બોક્સમાં ભગવાનને ભોગમાં તમે